So Hare Krishna everyone, welcome you to ISKCON Mangalore Kulai level 1 course માં શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કુલઈ નો કોર્સ છે લેવલ 1 જેમાં આપણે 18 અધ્યાય શીખવાના છે ભગવદ ગીતાના અને આજે આપણે 12મો અધ્યાય લેવાના છે. સો મારું નામ દેવલ છે અને હું આજે તમારી સાથે જોડાવાની છું લેવલ 1 કોર્સના 12th ચેપ્ટર માટે. યસ, so let's begin. Second, let me share my screen. Yeah. તો હવે આ લાસ્ટ ચેપ્ટર છે ભક્તિ યોગનો. આપણે જોયું હતું કે આપણે ભગવદ ગીતા આપણે 3 પાર્ટ્સમાં ડિવાઈડ કર્યું હતું. પહેલાના 6 ચેપ્ટર્સ આપણે જોતા કર્મયોગ, પછી વચલાના 6 ચેપ્ટર 7 થી 12 અધ્યાય ભક્તિ યોગના હતા અને હવે કાલથી આપણે 13 ચેપ્ટર તો 18 ચેપ્ટર હશે જ્ઞાન યોગના. તો આજના ચેપ્ટરનું નામ જ છે ભક્તિ યોગ. તો 6 ચેપ્ટરમાં આપણે જોયું હતું કે સર્વશ્રેષ્ઠ યોગી કોને કહેવાય છે. તો શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે મદગતિના અંતરાત્મનઃ શ્રદ્ધાવાન ભજતે યો મામ, કે જે મારું મનમાં ચિંતન કરે છે, મારે મનથી ચિંતન કરે છે અને જે મને ભક્તિભાવથી મારી ભક્તિ કરે છે, તો એ જ સર્વશ્રેષ્ઠ યોગી હોય છે, એ ઉચ્ચ કોટીનો યોગી કહેવાય છે. અને પછી અર્જુન પૂછે છે કે તમારી હવે જે અંતરમનથી તમારું ચિંતન કરવું હોય તો પછી કેવી રીતે કરી શકે, તમારી શું શક્તિઓ છે. તો એટલે પછી 7th ચેપ્ટરમાં ભગવાન એમની બધી શક્તિઓનું જ્ઞાન આપે છે. તો આપણે જોયું તો પરાશક્તિ, અપરાશક્તિ, પરાશક્તિમાં જેમ આપણે જીવ તત્વ આવે છે, બધા આત્મા આવે છે, તો એ પરાશક્તિ છે, એમની ઉચ્ચ શક્તિ છે. અને બીજી છે અપરાશક્તિ, જે એમની નિષ્કૃષ્ટ શક્તિ છે, જેમાં આવે છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ અને મન, બુદ્ધિ અને અહંકાર. પછી આપણે 8th ચેપ્ટરમાં જોયું કે ભગવાને મૃત્યુનું આપણને વિજ્ઞાન આપ્યું હતું કે મૃત્યુનું સમય કેવી રીતે આપણે ભગવાનનું ધ્યાન કરી શકે, ચિંતન કરી શકે. પછી મિની પ્રલય ને મહાપ્રલય એનો વિષય આપણે જાણ્યું. પછી 9th ચેપ્ટરમાં પરમ ગુહ્ય જ્ઞાન રાજવિદ્યા એટલે સૌથી ગુહ્ય જ્ઞાન શું હતું કે આપણે કૃષ્ણ ભગવાન સાથે આપણો સંબંધ કેવી રીતે આપણે એસ્ટાબ્લિશ કરી શકીએ, જે આપણો ખોવાઈ ગયો છે, આપણું જે રિલેશનશિપ આપણને ખબર નથી શું છે. તો ભગવાન ત્યારે લાસ્ટ શ્લોકમાં કહે છે કે મન મના મત ભક્તો યાજી મામ નમસ્કુરુ, કે તમે મને મનથી મારું ચિંતન કરો, મને નમસ્કાર કરો અને જે પણ તમે કરતા હો એ બધું મને અર્પણ કરો. એવી રીતે આપણે ભક્તિભાવમાં ભગવાનને યાદ કરવાના છે, તો આપણે ભગવાનને પામી શકીએ છીએ. પછી 10th ભગવાને 10th ચેપ્ટરમાં 10મા અધ્યાયમાં ભગવાને બધા વિભૂતિઓ બધી દર્શાવી હતી કે આપણે કેવી રીતે કઈ ચીજમાં આપણે ડેલીના લાઈફમાં આપણે એમને કેવી રીતે યાદ કરી શકીએ. જેમ કહે છે કે રસોહમ અપસુકોન, પાણીમાં જે સ્વાદ છે એ ભગવાન છે, પછી સૂર્યનો જે પ્રકાશ છે એ ભગવાન છે. તો એવી રીતે આપણે દરેક વસ્તુઓમાં ભગવાનને આપણે જાણી શકીએ છીએ. પછી ગઈકાલના ચેપ્ટરમાં વિરાટ સ્વરૂપ, વિશ્વ સ્વરૂપ દર્શન આપણે જોયું તો વિરાટ સ્વરૂપમાં એમનો બધો બતાવે છે કે એ જ આદિ છે, એને એમનો કોઈ મધ્ય નથી ને કોઈનો અંત નથી, એટલે બધું જ ભગવાનમાંથી આવે છે ને બધું ભગવાનમાં જ સમાઈ જાય છે. અને પછી ભગવત અને તો ગઈકાલે અર્જુને પછી એમને કીધું હતું કે એમનું જે નારાયણ સ્વરૂપ પણ ચતુર્ભુજ સ્વરૂપ પણ એમને દર્શન આપ્યા હતા. અને પછી એમને કીધું તમારું મૂળ સ્વરૂપ કે તમારો ઓરિજિનલ રૂપ કયો છે, તો તમારા ઓરિજિનલ રૂપમાં આવી જાઓ. તો ઓરિજિનલ વ્યક્તિવાળો રૂપ કયો છે, મનુષ્ય જેવો રૂપ છે એ ભગવાનનો શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ સ્વરૂપ છે એ ભગવાનનો. તો એ ઓરિજિનલ સ્વરૂપ છે. તો આપણે જે હંમેશા આપણને કન્ફ્યુઝન હતું કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવ્યા છે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવ્યા છે. તો ગઈકાલના આપણે ચેપ્ટરમાં 11.54 ને 55માં જોયું હતું કે અર્જુન પોતે કહે છે કે તમારો દ્વિભુજ સ્વરૂપ જે છે, દ્વિભુજ સ્વરૂપ છે, એ ઓરિજિનલ છે, એ જ સૌથી મેઇન પરમ સ્વરૂપ છે. એમના પેલા કોઈ બીજું કોઈ હતું જ નહીં, એમનાથી ઉચ્ચ કોઈ છે જ નહીં. તો પેલા કૃષ્ણ આવે છે અને કૃષ્ણથી પછી વિષ્ણુના અવતાર આવે છે અને વિષ્ણુમાંથી પછી બ્રહ્મા શિવ ને બધા આવે છે. અને બ્રહ્મ સંહિતામાં પણ કીધું છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદ આનંદ વિગ્રહ સર્વ કારણમ અનાદિર ગોવિંદમ. તો આદિર અનાદિર કોણ છે? ગોવિંદા છે અને એ જ છે પરમ ઈશ્વર. યસ, તો આવી રીતે આપણે ગઈકાલના ચેપ્ટર જોઈને આજે આપણે ભક્તિ યોગ જોશું. તો ભક્તિ દ્વારા આપણે કૃષ્ણને કેવી રીતે પામી શકીએ છીએ એ આજે આપણે જોશું. તો ગઈકાલના ચેપ્ટરમાં એ પણ કીધું કે વેદો દ્વારા કે તપો, યજ્ઞ, દાન, તમે જે પણ કંઈ કરશો એના દ્વારા તમે મને નહીં પામી શકો, પણ શુદ્ધ ભક્તિ, શુદ્ધ પ્રેમ ભાવથી જયારે આપણે ભક્તિ કરશું તો ભગવાનને આપણે જાણી શકશું. અનન્ય ભક્તિ જે કીધું હતું, અનન્ય ભક્તિ દ્વારા જ આપણને ભગવાન મળી શકે છે.
પછી આપણે જેટલા આપણે એક્ઝામ્પલ્સ જોશું કેટલાય વેદાંતિઓ છે તો વેદાંતિઓને કોઈને પણ ભગવાનના દર્શન થયા છે કે જેટલા મોટા મોટા તપશ્ચર્ય છે જે હિમાલયની ગુફામાં જઈને કે હિમાલય ઉપર જઈને બધા તપસ્યા કરી છે, સિદ્ધિ પામી છે, તો એ લોકોને ભગવાનના દર્શન થયા છે એવો કોઈ એક વ્યક્તિ તમને ખબર છે? કાં તો જેને મોટા મોટા દાન કર્યા હોય એ લોકોને કોઈને ભગવાન એના દર્શન થયા છે કે બ્રહ્મ જ્યોતિર્માં જે લીન હોય છે એ લોકો જે બ્રહ્મ જ્યોતિર્ની મેડિટેશન કરે છે એ લોકોને કોઈ દિવસ ભગવાનના દર્શન થયા છે? તો ભગવાનને ખાલી અનન્ય ભક્તિથી ભગવાનને જાણી શકે છે, ઓળખી શકે છે. તો આપણે એક્ઝામ્પલ્સ જોઈએ છે, નરસિંહ મહેતા છે, તુકારામ છે, મીરાબાઈ છે, એવા બધા જે ભક્ત છે હંમેશા ભગવાનના ભક્તિમાં લીન હતા, એ લોકોને ભગવાન સાક્ષાત દર્શન આપે છે. એટલે આપણા આચાર્યો જે ગોસ્વામી છે, ષડ ગોસ્વામી છે, જે બધા ગુરુ પરંપરામાંથી આવે છે, એ લોકો પણ એકદમ અનન્ય ભક્તિ કરે છે અને એ લોકોને રોજ દર્શન થાય છે ભગવાનના. પ્રભુપાદને પણ રોજ દર્શન થતા હતા. એટલે તો એ આવી રીતે બધી લીલાઓની જે છે ડિસ્ક્રિપ્શન વર્ણન દેતા હતા ને એવા બધા પેઇન્ટિંગ્સ એટલે બન્યા છે કારણ કે એમને સાક્ષાત એ દર્શન થતા હતા. અને જયારે પણ એ ભગવદ્ ગીતા કે ભાગવતમ જયારે સંભળાવતા હતા ક્યારેક ક્યારેક એકદમ સમાધિમાં વયા જતા હતા અને એકદમ આંસુ આવતા હતા એમના આંખમાંથી, આંખ બંધ કરીને એકદમ એ સમાધિમાં લીન થયા. તો આ લોકોને બધાને દર્શન દેખાય છે કારણ કે એ પ્યોર ભક્ત છે ભગવાનના. પણ જે ખાલી વાંચશે, ખાલી આપણે ભગવદ્ ગીતા વાંચશું ને ભાગવતમ સાંભળશું પણ ભક્તિનો ભાવ જ નહીં આવે, ભક્તિ કરશું જ નહીં, તો આપણને કૃષ્ણ ભગવાન સમજાવવાના નથી. તો અહીંયા આપણે હવે ઝાંકી જોઈએ 12મા અધ્યાયની. તો અર્જુન પેલા પૂછે છે કે શું કરે છે કે વ્યક્તિવાદી કે નૈતિકવાદી કયું શ્રેષ્ઠ છે? તો એ ફર્સ્ટ શ્લોકમાં એ પૂછે છે. પછી બીજાથી 7મા શ્લોકમાં વ્યક્તિવાદી અને અવ્યક્તિવાદી એમાં કૃષ્ણ ભક્તિ સર્વોપરિતા છે. પછી ભક્તિના પ્રગતિશીલ તબક્કા એ આપણે જોશું 8 થી 12ના શ્લોકમાં. અને ભગવાન કૃષ્ણ પ્રિય સેવા, એમને જે પ્રિય એવા ગુણો, ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણો કયા છે? તો અલગ અલગ ભક્તોના એમાં એક્ઝામ્પલ્સ આવશે, આપણે કથાઓ આવશે, ઘણી કથાઓ આવશે આજે. એમાં બધાના ક્વોલિટીઝ આપણને દેખાશે 13 થી 20મા શ્લોકમાં. અને નાનો ચેપ્ટર છે 20, પણ એકદમ ડીપ ચેપ્ટર છે એટલે ટાઈમ વધારે લાગશે. શ્લોકા ઓછા છે પણ અન્ડરસ્ટેન્ડિંગ ને નોલેજ બહુ મળવાનું છે આજના ચેપ્ટરમાં કારણ કે આ ભક્તિ યોગનો ચેપ્ટર છે. તો આ બધી કથાઓ આવે છે ભાગવતમમાંથી. તો ભાગવતમ એટલે મેં કહું છું કે ભાગવતમ તમે જોડાઓ અને ભાગવતમ સાંભળો. જ્યારે તમે ભગવદ્ ગીતા સાંભળો છો તો તમે ભાગવતમ પણ સાંભળો કારણ કે એમાં એટલી બધી કથા છે. અને એ બધી ભાગવતમ જે આપણા એક્સપર્ટ મેન્ટોર્સ છે એમના મુખે જયારે સાંભળે છે તો એ અલગ જ લેવલનો, એ અલગ જ અન્ડરસ્ટેન્ડિંગ આવે છે, અલગ જ પરસેપ્શન આપણને સમજાય છે અને અલગ જ ભાવ આવે છે જયારે આપણે આપણા એક્સપર્ટથી જયારે સાંભળીએ છીએ. જેમ ધર્મેશ્વર પ્રભુ છે તો એ પણ એમને દીક્ષા લીધી છે હિઝ હોલીનેસ જય પતાકા સ્વામીના અંડર. પછી નામનિષ્ઠા પ્રભુ પણ ઇંગ્લિશમાં ભાગવતમ લે છે. એ પણ એ તો આપણા ટેમ્પલ પ્રેસિડેન્ટ છે અને એમને પણ હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી અંડર દીક્ષા લીધી છે. અને હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી સ્વયં શ્રીલ પ્રભુપાદના શિષ્ય છે. તો એમનાથી આપણે જયારે બધું સાંભળીએ છીએ, ગુરુ પરંપરામાં જયારે આપણે ભાગવતમ સાંભળીએ છીએ તો એમનું અલગ જ આપણને નેક્ટર મળે છે, એકદમ અમૃત જેવું ફીલ આવે છે. ને ભાગવતમાં એ ટોપિક શું કવર થાય છે? તો ભાગવતમ ક્યારે થઈ હતી? ત્યારે નૈમિષારણ્યમાં બીજી વાર જયારે ભાગવતમ, પહેલી વાર ભાગવતમ તો સુખદેવ ગોસ્વામીએ પરીક્ષિત મહારાજને કીધી. અને સુખદેવ ગોસ્વામી જયારે ભાગવતમ કરી હતી ત્યારે ઘણા બધા ઋષિ મુનિઓ હતા. તો એમાંથી જે સૂત ગોસ્વામી છે એમને ડાયરેક્ટ સાંભળી હતી સુખદેવ ગોસ્વામીથી. અને પછી નૈમિષારણ્યમાં બધા 28,000 ઋષિઓ જમા થયા હતા. એ લોકોને વારંવાર એ સાંભળવી હતી ભાગવતમ. એટલે 1,000 વર્ષ સુધી ભાગવતમ કથા થઈ હતી. કોના માટે થઈ હતી? કારણ કે આપણા જેવા જેમને ખબર હતી કલયુગમાં કેવા લોકો આવવાના છે જે કોઈ દિવસ વેદાસ વાંચવાના નથી, કોઈ ભગવદ્ ગીતા વાંચવાનું નથી, ભાગવતમ વાંચવાનું નથી, કોઈ પણ ઉપનિષદ કે પુરાણો કોઈ કાંઈ વાંચવાનું નથી, એવા પતિત જીવ માટે એ લોકો 1000 વર્ષ સુધી તપસ્યા કરી અને ભાગવતમની કથા કરી. તો શૌનક ઋષિ એમને એ લીડર હતા એ બધા ઋષિઓના, ને એમને સૂત ગોસ્વામીને અપોઇન્ટ કર્યું કે તમે ભાગવતમ સંભળાવો બધા ઋષિઓને. તેમાં 6 પ્રશ્ન પૂછાણા હતા. તો પેલો પ્રશ્ન હતો કે જ્ઞાન આપો કે જે સોરી એક સેકન્ડ બેટરી તો કહે છે કે આ જે જન સમુદાય છે એ લોકોનો ઉદ્ધાર થવા માટે તમે જ્ઞાન આપો. એટલે કયો જન સમુદાય જે કલયુગમાં આપણે આવવાના છે એના માટે. પછી બીજો ક્વેશ્ચન હતો કે કલયુગના તો જે બધા મંદ બુદ્ધિના હશે અને આયુ પણ એટલી વધારે નહીં હોય જે સતયુગમાં કે ત્રેતા કે દ્વાપરમાં હતી. તો એ લોકોનું કેવી રીતે, એ લોકો તો આ બધી પુરાણોને બધું વાંચવાના નથી. તો એવું ક્યાંક જ્ઞાન આપો કે જેનાથી બધું કવર થઈ જાય. તો ભાગવતમ એ આખો સાર છે જેમાં બધા પુરાણો, વેદાસ બધું એમાં કવર છે કારણ કે એમાં બધા ભક્તોની સ્તુતિ છે ભગવાન માટે.
પછી ત્રીજો પ્રશ્ન હતો કે પરબ્રહ્મન સ્વયં જ્યારે ભગવાન દેવકીના ગર્ભમાં આવે છે તો એ શેના માટે આવે છે, શું કારણ છે કે એમના ગર્ભમાં આવે છે પોતે ભગવાન. અને પછી ફોર્થ ક્વેશ્ચન છે કે કૃષ્ણના બધા અવતારના બારામાં જ્ઞાન આપો. એમના જેટલા પણ અવતાર આવ્યા છે, જેમ મેં કીધું પુરુષ અવતાર છે, એ છે આ 3 વિષ્ણુ છે, કાનોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. પછી એમના લીલા અવતારો છે, યુગ અવતાર છે, મન્વંતર છે, એટલા બધા અવતાર છે એમના, તો એ કેમ આવે છે એના બારામાં કીધું છે. પછી 5મો ક્વેશ્ચન છે કે અવતારોના પરાક્રમ, હા એ એના વિશે, તો જે બધા અવતારે જે બધી લીલા કરી છે એનો પરાક્રમ એના બારામાં ડિટેલ્સ. અને પછી છઠ્ઠો ક્વેશ્ચન છે કે ભગવાન જયારે આ ધરાતલ છોડી દે છે તો પછી ધર્મનો આધાર ક્યાં હોય છે, ધર્મ કેવી રીતે આધારિત હોય છે આપણા જીવનમાં. તો આ બધા છ પ્રશ્નના જે ક્વેશ્ચન છે એ એકચ્યુઅલી આખું આપણા જે મનુષ્ય જીવન છે એનું આખું આ છે દેખાડે છે કે આપણું કેવી રીતે કલ્યાણ થશે કૃષ્ણને વચ્ચે રાખીને. તો એ ભાગવતમ જયારે આપણે સાંભળીએ છીએ તો એમાં આપણને ખબર પડે છે કે ભગવાન કેટલા ઇમ્પોર્ટન્ટ છે આપણા લાઈફમાં. આપણા લાઈફનો ગોલ જ ભગવાન છે. તો આપણે કેવી રીતે ભગવાનને વચ્ચે રાખીને આપણે ભક્તિ કરી શકીએ, આપણું કાર્ય કરી શકીએ, આપણું લાઈફ જે છે આપણે એને સક્સેસ કરી શકીએ છીએ, એને પરફેક્ટ કરી શકીએ છીએ લાઈફને. યસ, તો એટલે ક્યાં કે છે તસ્માત સર્વેશુ કાલેશુ મામ અનુસ્મરણ યુદ્ધ છે. યુદ્ધ છે એટલે ભગવાન જયારે અર્જુનને કહે છે કે મારું સ્મરણ કરીને તું યુદ્ધ કર, તો એનું મતલબ આપણને શું કે આપણે યુદ્ધ નથી કરવાનું, પણ આપણા જે જીવનનો લાઈફ સ્ટ્રગલ છે એ એક યુદ્ધ છે. જેમ લોકો નોકરીએ જાય છે, બિઝનેસ કરે છે, ગૃહિણી જયારે ઘર સંભાળે છે, તો એ બધા ચેલેન્જીસ જ છે લાઈફના. ઘણા ચેલેન્જીસ હોય છે બધાના લાઈફમાં, કોઈક ને કોઈક પ્રોબ્લેમ હોય છે, તો એ યુદ્ધ જ છે. તો એટલે જયારે ભગવાનને આપણે ધ્યાનમાં રાખીએ છીએ અને આપણે ભક્તિ કરીએ છીએ તો આપણા જે બધા લાઈફના ચેલેન્જીસ છે એ આપણે ઇઝીલી આપણે લડી શકીએ છીએ, એટલે ચેલેન્જીસ આપણે નિભાવી શકીએ છીએ. તો એનો મતલબ એ છે જયારે ભગવાનને આપણે વચ્ચે રાખીએ છીએ, ભગવાનને મેઇન સેન્ટરમાં રાખીએ છીએ અને બધું કાર્ય કરે છે, તો આપણને એ બધા ચેલેન્જીસ જેવા નથી લાગતા, ઇઝીલી આપણે બધું ઓવરકમ કરી શકીએ છીએ. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ 12.1. તો જેને પણ અનુવાદ લેવાય પ્લીઝ હેન્ડ રેઝ કરી રાખજો. So 12.1 Arjuna Uvacha Evam Satat Yukta Ye Bhaktastvām Paryupasate Ye Chapyaksharam Avyaktam Tesham Ke Yoga Vittamaha. Yes, Alka Mataji, Hare Krishna. હરે કૃષ્ણ. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલો રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, એ બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા હવે અર્જુન કહે છે કે ભક્તિ સેવામાં જે લાગેલા છે તો એ અવ્યક્ત જે છે, જે અવ્યક્તવાદ એટલે જે બ્રહ્મ જ્યોતિર્ને માને છે, તો એ ભક્ત શ્રેષ્ઠ કહેવાય છે કે જે વ્યક્તિવાદી જે છે, જે ભગવાનનો વિગ્રહને માને છે, ભગવાન એક વ્યક્તિ છે એને માને છે, એવી પૂજા કરે છે. તો કયું ભક્તિ શ્રેષ્ઠ છે, અવ્યક્તવાદી કે વ્યક્તિવાદી? તો અવ્યક્તવાદી આપણે જોયું છે કે જે બ્રહ્મ જ્યોતિર્માં માનતા હોય છે, અને જે વ્યક્તિવાદી એટલે ભગવાનના શ્રી કૃષ્ણના જે વિગ્રહો છે એને માને છે. તો આમાંથી કયું સર્વશ્રેષ્ઠ છે? તો કલયુગમાં જે આવવાના છે તો એ બધાને ખબર છે કે ભગવાનને નકારવાના છે, ભગવાનને કોઈ માનવાનું નથી. બધા પોતપોતાને ભગવાન માનવા બેસશે કે હું જ ગુરુ છું, મને જ તમે પૂજા કરો, મારો જ ફોટો રાખો. એવા ઘણા બધા લોકો આવશે, ઘણા બધા પાખંડી આવવાના છે કલયુગમાં. તો એટલે અહીંયા અર્જુન ક્લેરિફાય કરે છે કે કયું શ્રેષ્ઠ છે, તમારી વિગ્રહની પૂજા કરવાની કે તમારી વ્યક્તિની તરીકે તમારી પૂજા કરવાની કે તમારો જે નિરાકાર છે એની પૂજા કરવાની. તો એ આપણા માટે ક્લેરિફિકેશન લાવે છે, કારણ કે એમને ખબર છે કે કલયુગમાં લોકો માનવાના નથી. તો અહીંયા 11.54 પણ એનો આન્સર ભગવાને આપ્યો હતો કે અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ એટલે જ આપણે જયારે આ બધું કરીએ છીએ, સકામ કર્મ, દાન, ધર્મ, જ્ઞાન, તપ, એનાથી આપણને ભગવાન સમજવાના નથી. પણ જયારે આપણે ભગવાન માટે ભક્તિ કરશું, શુદ્ધ ભક્તિ કરશું, તો જ આપણે ભગવાનને પામી શકશું. તો અહીંયા બીજો એક છે ક્વેશ્ચન કે અર્જુન કેમ પૂછપરછ કરે છે, તો એ અહીંયા એનું પોઝિશન છે એ એનું ક્લેરિફાય કરવા માંગે છે કે એને તો ભગવાનનું આ દ્વિજ સ્વરૂપ જ ગમે છે, એને એનાથી જ આકર્ષિત છે. એટલે લાસ્ટ મેં કીધું તો 11th ચેપ્ટરમાં કે તમે મને એ સ્વરૂપ દેખાડો, કારણ કે મને એ જ પ્રિય છે, એ તમારું ઓરિજિનલ ફોર્મ છે ને, એ તમે ભગવાન છો. તો એ ક્લેરિફાય કરવા માંગે છે કે એ અગર જયારે ભગવાનને દ્વિજ સ્વરૂપમાં ભજે છે, એની પૂજા કરે છે, તો એ સાચે માર્ગે છે કે નહીં, એ સાચા રસ્તા ઉપર છે કે નહીં ભક્તિના, કે ક્યાંક ખોટે રસ્તે તો ભક્તિના નથી. એટલે અહીંયા ક્લેરિફાય કરવા માંગે છે કે નિરાકાર રૂપમાં ભક્તિ કરવી કે એમના જે રૂપ છે એની ભક્તિ કરવી.
તો એ ખાલી જોવા માંગે છે કે એ પરફેક્ટ રસ્તા ઉપર છે કે નહીં, એનો જરાક એ ડાઉટ ક્લિયર કરવા માંગે છે ભગવાનથી. પછી હા, ને અહીંયા આપણે જોયું હતું કે 11th ચેપ્ટરમાં કે અર્જુનને એમના પર્સનલ ફોર્મથી અટેચ હતો, ભૂત સ્વરૂપ જે હતું એનાથી અટેચમેન્ટ હતું. તો એને વિચલિત એટલે એને જોવું છે કે રોંગ તો નથી, અને એ ભક્તિ વધારવા માટે, આગળ વધે, એની ભક્તિ વધે એના માટે એ ક્લેરિફાય કરે છે આ બધું, અને એકદમ સન્માન રીતે ને આદરપૂર્ણ રીતે પૂછી રહ્યો છે. તો આપણે જોઈએ કે વિષ્ણુ સ્વરૂપ જે છે, જે ચારભુજ, એ ફોર્મલ સ્વરૂપ છે. એ જેમ આપણે ઓફિસમાં, હવે આપણી પણ પર્સનાલિટી, જયારે આપણે ઓફિસમાં હોય તો એકદમ ફોર્મલ રીતે આપણે બિહેવ કરીએ છીએ આપણા કલીગ્સ હોય ને, પણ જયારે આપણે ઘરે આવે છે તો આપણા જે સગા સંબંધીઓ એના સાથે આપણે અલગ રીતે ઇનફોર્મલી બિહેવ કરીએ. ત્યાં આપણે એકદમ એટિકેટ્સ કે ના, એકદમ નોર્મલી, એકદમ કેઝ્યુઅલી આપણે બિહેવ કરીએ. તો વિષ્ણુ ને કૃષ્ણ ભગવાનમાં એ જ ડિફરન્સ છે કે વિષ્ણુ સ્વરૂપ જે છે તો એ જરાક ફોર્મલ સ્વરૂપ છે, અને જે કૃષ્ણ ભગવાન છે તો ત્યારે બધી લીલાઓ થાય છે, જે એમની સાખ્ય રસ, દાસ્ય રસ, માધુર્ય રસ, સાખ્ય રસ, માધુર્ય રસ, વાત્સલ્ય રસમાં લીલાઓ થાય છે. પણ જયારે વિષ્ણુ સ્વરૂપ હોય છે તો ખાલી ત્યાં દાસ્ય હોય છે, શાંત અને દાસ્ય રાસ હોય છે. તો એ રીતે આ ડિફરન્સ છે. તો અર્જુને કેમ પૂછ્યું? તો અર્જુને એના માટે જ પૂછ્યું હતું કે એને ક્લેરિફાય કર્યું હતું કે એની પોઝિશન ક્યાંક રોંગ તો નથી. એ જે દ્વિજ સ્વરૂપમાં એ ભક્તિ કરે છે તો એ સાચા રસ્તા ઉપર છે કે ખોટે રસ્તે છે. તો એ આપણા માટે કે જે એને ક્વેશ્ચન પૂછ્યા હતા કે બ્રહ્મજ્યોતિર ઉપર, નિરાકાર ઉપર, કે આપણે વ્યક્તિ રૂપ ઉપર ભક્તિ કરવી જોઈએ. તો અહીંયા 12.2માં ભગવાન હવે ક્લેરિફાય કરે છે. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ્તે મે યુક્તતમા મતાઃ. યસ, અશ્વિની માતાજી, હરે કૃષ્ણ. તમને બોલું છું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મનુષ્યો, મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન કહે છે કે જે મારા, જેનું મન મારા ઉપર એકદમ સ્થિર હોય છે, એકદમ ફિક્સ્ડ હોય છે, અને જે મારી વ્યક્તિત્વ છે એની જે પૂજા કરે છે, જે આકારને પૂજા કરે છે, એમના સ્વરૂપને પૂજા કરે છે, તો એ હંમેશા એમનામાં લીન હોય છે, એમને ભજે છે, અને એકદમ શ્રદ્ધા ભાવથી ભજે છે. તો એ એમને અને એ પરમ સિદ્ધ પામે છે, જે ભગવાનના સ્વરૂપને ભજે છે. તો આપણે પણ જયારે ભક્તિ કરવી હોય તો કૃષ્ણની, તો આપણે પણ પ્રેમ પૂર્વક કરવી જોઈએ. અને જે ભક્તિ કરે છે એ ભૌતિક પ્લેટફોર્મ પર નથી, આધ્યાત્મિક પ્લેટફોર્મ ઉપર છે. આપણે જે પણ કાર્ય કરે છે ભગવાન માટે એ બધું આધ્યાત્મિક હોય છે, એમાં કઈ ભૌતિક નથી, એમાં કોઈ રિએક્શન્સ નથી મળવાના આપણને પાપ કે પુણ્યના. અને એટલે આપણે જયારે ચેન્ટિંગ કરીએ છીએ, જે આપણે માળા કરીએ છીએ, આપણે બુક વાંચીએ છીએ, સાંભળીએ છીએ, કથા સાંભળીએ છીએ, હરિનામ સંકીર્તન કરીએ છીએ, કે જયારે આપણે પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, ભોગ ચડાવીએ છીએ, જયારે આપણે ભગવાન માટે વસ્ત્ર લઈએ છીએ કે વસ્ત્ર બનાવીએ છીએ, ફૂલ લઈએ છીએ, માળા બનાવીએ છીએ, અને આપણે એકાદશીનું વ્રત રાખીએ છીએ, જન્માષ્ટમીમાં વ્રત રાખીએ છીએ, કે ભગવાનના જે પણ વાસણ હોય છે એ આપણે ધોઈએ છીએ, ટેમ્પલમાં આપણે જે સાફ સફાઈ કરતા હોય છે, કે ટેમ્પલની સેવા કાંઈ પણ જે આપણે કરતા હોય છે, એ બધી ભક્તિના કાર્યો છે. તો અહીંયા ભગવાન એ કહે છે કે જે ભગવાનને અત્યંત શ્રદ્ધાપૂર્વક એમની પૂજા કરે છે અને પરાયણ હોય છે ભગવાનમાં, તો તે જ એ પરમ સિદ્ધ હોય છે. તો અહીંયા ભગવાન આખું એ કોન્ફિડન્ટલી આપણને એકદમ કહે છે કે જે મારી સ્વરૂપની પૂજા કરે છે, મારા આકારના રૂપને પોતાને મનથી સ્થિર કરીને એને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરે છે. તો એ આપણે જોઈએ છે ફોટો છે ભક્તનો, જે ઇસ્કોન ડિવોટી છે, જે ઇસ્કોનના જે કૃષ્ણ ભગવાનના જે વિગ્રહ છે એમને ડેકોરેટ કરે છે. તો ઇસ્કોનમાં તમે જોશો કે સૌથી એકદમ ભવ્ય રીતે જે શૃંગાર થતું હોય છે એ ઇસ્કોનના ટેમ્પલમાં તમને દેખાશે. તમે કોઈ પણ ટેમ્પલ જોજો કૃષ્ણના, પણ જે ઇસ્કોનમાં જેટલી શૃંગાર થાય છે એ એકદમ ભવ્ય હોય છે, એકદમ ગ્રેન્ડ વેમાં થાય છે. અને પ્રભુપાદ એમના શિષ્યને કહી ગયા હતા કે તમે પેલા શૃંગાર જેટલા હોય એટલા પેલા તમારી પાસે ફંડ્સ હોય તો તમે શૃંગારને, તો તમે પછી ટેમ્પલ બાંધવાનું વિચારજો. અગર શૃંગાર માટે તમારી પાસે ફંડ નહીં હોય તો તમે ટેમ્પલમાં ખોટા પૈસા નાખતા નહીં, કારણ કે શૃંગાર સૌથી ઇમ્પોર્ટન્ટ છે ટેમ્પલમાં. ભગવાનનું શૃંગાર અને ભોગ આ મેઇન ચીજ છે. તમારું મંદિર નાનું હશે ચાલશે, પણ શૃંગાર કોઈ દિવસ રૂકવું નહીં જોઈએ.
રોજ શ્રૃંગાર બદલે છે, એવરી ડે શ્રૃંગાર બદલે છે, રોજ નવા ફૂલ, રોજ નવા વસ્ત્ર. તો અને અહીંમાં પણ જેમ આપણે કોર્પોરેટ કંપનીઝમાં કેવી ઓડિટ હોય, ઓડિટિંગ થાય, એવી રીતે ઇસ્કોનના ટેમ્પલ, હરેક ટેમ્પલમાં ઓડિટિંગ થાય છે. મોટા મોટા જે સંતો હોય છે આવે છે એને લોકો જોઈ છે કે શ્રૃંગાર બરાબર થયું છે કે નહીં, ભોગ બહાર જે ભોગ હોય છે આખા દિવસમાં એ બધા બરાબર થાય છે કે નહીં, કોઈ કંજૂસી તો નથી ને, કે કોઈ કંઈ આવી રીતે લોભ તો નથી કરતું ને, કારણ કે ભગવાનનું આ છે તો ભગવાન માટે તો એકદમ ઉદાર રીતે, એકદમ ગ્રાન્ડ રીતે, કારણ કે તો રાજા અને રાણી જેમ હોય છે એવી રીતે આપણે એમનું શ્રૃંગાર કરવાનું હોય છે. તો ઇસ્કોનમાં તમે જોશો કે કોઈ પણ એક ટેમ્પલનો ફંડ બીજા ટેમ્પલમાં નહીં જાય. એ જે ઇસ્કોનનો જે ઈ ટેમ્પલ છે એમનો ફંડ એમાં જે લોકો યુઝ કરશે, કોઈ બીજા ટેમ્પલને એ લોકો ડોનેટ નહીં કરીએ, એ લોકો માટે જ યુઝ કરશે. તો જ્યાં સુધી શ્રૃંગાર માટે ઇનફ ફંડ નહીં હોય ત્યાં સુધી એ લોકો વિચારશે પણ નહીં કે બીજો મંદિર બાંધવો છે, કે એક મોટો ભવ્ય મંદિર બાંધવો છે. જ્યારે એ બધા ફંડ એ લોકોને ઇનફ લાગશે ને ત્યારે પછી સરખો એક સારું મંદિર કન્સ્ટ્રક્ટ થાય છે. જ્યારે ખબર છે કે હવે કેપેસિટી છે શ્રૃંગાર કરવાની, તો શ્રૃંગાર એકદમ બહુ ઇમ્પોર્ટન્ટ એક એસ્પેક્ટ આપ્યો હતો પ્રભુપાદે કે ભગવાનનો શ્રૃંગાર કોઈ દિવસ રૂકવું ના જોઈએ. એવરી ડે હજારો ટેમ્પલ છે, એવરી ડે રોજ સવારના જ્યારે શ્રૃંગાર થાય છે તો બધા ફોટા મોકલે છે, બધા ઇસ્કોન એમના શ્રૃંગારના ફોટા મોકલે છે હેડક્વાર્ટર્સમાં, જે હેડક્વાર્ટર્સમાં છે એ રોજ બધાના ટેમ્પલ્સથી જે પણ છે એ બધા ફોટા આવવા જોઈએ. એટલે એવરી ડે એ લોકો એક આખી એક સિસ્ટમાઇઝડ ઓર્ગેનાઇઝેશન છે કે ક્યાંય કોઈ પાછળ નથી, કે કોઈ છોડી તો નથી દીધું, મૂકી તો નથી દીધું. એટલે આ બધું સિસ્ટમેટિકલી થાય છે અને હેડક્વાર્ટર્સમાં જાય પણ છે, એવરી ડે ફોટા જાય છે શ્રૃંગારના. તો તમે જયારે ઇસ્કોનની શ્રૃંગાર આરતી જોવો છો તો ઇટ્સ ભવ્ય, બહુ અમેઝિંગ હોય છે. મોટા વિગ્રહ પણ હોય છે અને નાના નાના વિગ્રહ પણ એમના પણ શ્રૃંગાર થાય છે. તો હવે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા, આમાં શું ડિફરન્સ છે, કોઈને ખ્યાલ છે? મૂર્તિ પૂજા એટલે શું અને વિગ્રહ પૂજા એટલે શું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ યસ, હરે કૃષ્ણ. મૂર્તિ પૂજા એટલે જ્યાં રસ્તા ચોકમાં કે કોઈ લીડર્સની કે કોઈની આમ મૂર્તિઓ બનાવી હોય લોકોએ, એ મૂર્તિ પૂજા. વિગ્રહ પૂજા એટલે આપણા ભગવાનની વિગ્રહ જે હોય છે એમની પૂજા કરવાની, એમના આકારની. થેન્ક યુ માતાજી. હરી બોલ. યસ. તો મૂર્તિ, જેમ માતાજી કીધું માતાજી કે મૂર્તિ એટલે જે કોઈ પ્રખ્યાત વ્યક્તિ હોય, મે બી એક સેલિબ્રિટી હોય, કે કોઈક આપણે જે પેલાના જે લીડર્સ હોય, કે કોઈ પેલાના મહારાજા રાજા હોય જેના નામથી એક ચોક બનાવી લીધો હોય તો એ લોકોની મૂર્તિ હોય, તો એને એકચ્યુઅલી મૂર્તિ પૂજા કહેવાય છે. એ લોકોને જે બધા આજકાલ તો બોલિવૂડ લોકોના તો મોટા મોટા પોસ્ટર્સ, કે સાઉથમાં તો સાઉથ ઇન્ડિયન એક્ટર્સ હોય છે, જેવી એ લોકોની ફિલ્મ રિલીઝ થાય છે એટલા મોટા મોટા પોસ્ટર્સ હોય છે, એટલી મોટી મોટી મૂર્તિઓ બનાવે છે અને એની પૂજા કરે છે, અભિષેક કરે છે એવા લોકોને, જે કોઈ એકચ્યુઅલ જીવિત છે અને મનુષ્ય છે પણ એ લોકોની પૂજા કરે છે. એવા પાગલ લોકો છે કલયુગમાં, પણ એને મૂર્તિ પૂજા કહેવાય છે. જે લોકો હોય છે એની, જે મનુષ્ય હોય છે એની પૂજા. પણ વિગ્રહ એટલે શું? તો વિગ્રહ એટલે જે ભગવાનની વિગ્રહ હોય છે એમાં પ્રાણ પ્રતિષ્ઠા હોય છે, એ સ્વયં ભગવાનના ઓથોરાઇઝડ રેપ્રેઝન્ટેશન છે, એમાં સ્વયં ભગવાન વસે છે, એ એકચ્યુઅલ ભગવાન છે, એ એમના એ વિગ્રહ સ્વરૂપમાં આપણી સામે આવ્યા છે. એટલે જયારે આપણે કોઈ પણ મંદિરમાં જાય છે, ઇસ્કોન મંદિરમાં કે કોઈ પણ તમે કૃષ્ણ મંદિરમાં જાઓ છો, તો જ્યાં વિગ્રહ હોય છે તો એમાં એકચ્યુઅલ વિષ્ણુ પણ હોય છે, તો એમાં એકચ્યુઅલ ભગવાન છે, એ એટલે વિગ્રહ કહેવાય છે, એને મૂર્તિ ના કહેવાય. કારણ કે કોઈક જે માણસ મરી ગયું છે એની જે મૂર્તિ બનાવે છે એને મૂર્તિ કહેવાય છે, પણ વિગ્રહ જ્યાં ભગવાન એકચ્યુઅલ સાક્ષાત પ્રેઝન્ટ છે અને જયારે આપણે પ્રસાદ ભોગ ધરાવીએ છીએ તો ભગવાન એકચ્યુઅલી એક્સેપ્ટ કરે છે અને એ પ્રસાદ બની જાય છે. તો વિગ્રહ એકચ્યુઅલી ઓથોરાઇઝ રિપ્રેઝન્ટેશન છે ભગવાનની. એના અંદર ભગવાન છે એટલે પ્રાણ પ્રતિષ્ઠા કરે એનો મતલબ એમના પ્રાણ આવે છે, તો ભગવાનની સ્વયં પ્રેઝન્ટ છે તેમાં. તો એટલે વિગ્રહ પૂજા જયારે આપણે કરીએ છીએ તો આપણે એકચ્યુઅલ ડાયરેક્ટ કનેક્શન થાય છે ભગવાન સાથે. તો જયારે નિરાકારમાં તમે કાંઈ પણ, ઘણા લોકો છે જે માયાવાદી હોય છે, નિરાકારવાદી હોય છે, એ લોકોને લાગે છે બસ ઈ છે, એના ઉપર કાંઈ છે નહીં, પણ એમાં કોઈ તમે કનેક્શન ના બેસાડી શકો. તમે નિરાકારવાદી પણ જયારે નિરાકાર ઉપર એ લોકો ધ્યાન કરે છે પણ કોઈ કનેક્શન કે કઈ રિલેશન નથી બનતું, પણ અહીંયા આપણે જયારે પણ વિગ્રહ હોય છે તો એની સાથે એકદમ ડાયરેક્ટ કનેક્શન થાય છે. આપણને કાંઈ પણ વાતો કરવી હોય, તમારે કાંઈ પણ સમસ્યા હોય તમે બોલી શકો છો, તમને કાંઈ પણ પ્રેમપૂર્વક વાતો કરવી તમે કરી શકો છો. ભગવાન એ રેસિપ્રોકેટ કરે છે, પછી કરે છે અને એમના એ રીતે કરે છે અને એવી રીતે આપણને સદબુદ્ધિ આપશે ને આપણને એવી રીતે આપણે રસ્તો દેખાડશે. એટલે વિગ્રહમાં એકચ્યુઅલ પ્રાણ છે
અને ઓથોરાઇઝડ સ્વરૂપ છે ભગવાનનું. Yeah. So 12.34. Yes. Yes, દીક્ષિતા માતાજી, તમે લેવો છો અનુભવ? Yes. હરે કૃષ્ણ. પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે અને સર્વવ્યાપી છે, અચિત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન કહે છે કે જે નિરાકારમાં જે પૂજા કરે છે તો એ લોકો ઘણું આમ સેન્સ કંટ્રોલ કરે છે, ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાની કોશિશ કરે છે, મન કંટ્રોલ કરવાની કોશિશ કરે છે. આપણે અહીંયા હવે કહીશું કે મન કંટ્રોલ કરો તો આપણે ચા કોફી પણ નથી છૂટતી. કોઈકને તો કાંદા લસણ પણ આપણે પેલા ખાતા હતા, પણ એ પણ બહુ ડિફિકલ્ટ હોય છે છોડવાનું, કાંદા લસણ પણ. તો એટલે અહીંયા જયારે આ નિરાકારવાદી હોય છે તે લોકો આ બધું સેન્સ કંટ્રોલ કરવું પડે છે. અને તો એ જયારે એ લોકોને બ્રહ્મ જ્યોતિર સુધી પણ પહોંચી જાય છે, તો બ્રહ્મ જ્યોતિર પણ એમ છે તો એ પણ આધ્યાત્મિક જ છે, એ પણ સનાતન છે, પણ ત્યાં કોઈ રિલેશન, જેમ મેં કીધું, કોઈ રિલેશન આપણે બનાવી નથી શકતું. જયારે આપણે ભગવાન સાથે પૂજા કરે છે, ભક્તિ કરે છે, એક ભાવ આવે છે, એક પ્રેમ ભાવ આવે છે, વાત્સલ્ય ભાવ હોય છે, કાં તો સાખ્ય ભાવ હોય છે, દાસ્ય ભાવ હોય છે, એ ભાવમાં આપણે પૂજા કરી શકીએ છીએ. એક ડાયરેક્ટ કોન્ટેક્ટ રિલેશનશિપ બિલ્ડ કરી શકે છે. પણ નિરાકારમાં આપણને કઈ ખબર જ નથી. તમને કોઈ કહેશે કે તમે જઈને એક રૂમમાં બેસીને મેડિટેશન કરો, તો તમે કેટલી વાર સુધી મેડિટેશન કરી શકશો? 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ પછી તો તમને એમ લાગશે કે કંઈક હવે એંગેજમેન્ટ જોઈએ છે, કે કારણ કે આપણી ઇન્દ્રિય છે તો આપણે કંઈક તો એંગેજમેન્ટ સેન્સ માટે જોઈએ છે. પણ જયારે આપણે ભગવાનમાં બધું આપણે કરીએ છીએ એંગેજમેન્ટ, તો ત્યારે એંગેજમેન્ટ થાય છે, કારણ કે આપણે બધું આપણી સેન્સીસ ભગવાન માટે લગાડીએ છીએ, વિગ્રહ માટે લગાડીએ છીએ, એમની પ્રસન્નતા માટે આપણે લગાડીએ છીએ. તો એટલે અહીંયા ભગવાન કહે છે કે જે પણ આવી રીતે કંટ્રોલ કરીને નિરાકારમાં જે ભક્તિ કરે છે તો એ લોકોને ઘણા જન્મો લેવા પડે છે. ઘણા જન્મો કેમ લેવા પડે છે? કારણ કે ઘણા જન્મો પછી જયારે એ લોકો જ્ઞાન લે છે અને ત્યારે જયારે શરણાગત થાય છે, કે એમને ત્યારે સ્વીકારે છે કે હા ભગવાનનું એક સ્વરૂપ છે, ત્યાર પછી જયારે શરણાગત થાય છે ત્યાર પછી ભગવાનને પામી શકે છે. કારણ કે આ બહુ લોંગ પ્રોસેસ છે. નિરાકારમાં જઈને પણ એ લોકોને પાછું પડી જાય છે. પ્રભુએ હંમેશા કહે છે કે નિરાકાર સુધી પણ લોકો જે પહોંચી જાય છે, ક્યારેક તો એવી રીતે પહોંચી જાય છે કે એ લોકો લાગે છે આના પછી કઈ છે જ નહીં, આ જ એક લાસ્ટ છે. ત્યાં આનંદનો જે છે એ નથી મળતું, કારણ કે આપણું આત્મા શું છે? સચ્ચિદ આનંદ છે. આપણી આત્મા એક સ્વભાવ છે આનંદિત રહેવા માટે. પણ જયારે નિરાકારમાં તમે ખાલી મેડિટેશન કરશો તો ત્યાં તમને આનંદની જે છે ફિલિંગ જ નહીં આવે, આનંદ જ નહીં આવે. તો એ આનંદ તમને ક્યાં મળશે? જયારે ભક્તિ જયારે કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, વિગ્રહની ભક્તિ કરે છે, તો સેવા કરે છે, પ્રેમ ભાવથી અને શ્રદ્ધાપૂર્વક જયારે સેવા કરશે ત્યારે આપણને અહીંયા આનંદનો અનુભવ થાય છે. પણ ખાલી મેડિટેશનથી આનંદનો જે અનુભવ છે એ મિસિંગ છે. એટલે ત્યાંથી પણ લોકો પછી ક્યારેક નાસ્તિક બની શકે છે. જે ત્યાં પૂછી જાય છે બ્રહ્મ જ્યોતિર્માં, તો એ લોકો ક્યારેક નાસ્તિક બની શકે છે. અને એવા લોકો બીજા લોકોને પણ નાસ્તિક કે ભગવાન જેવું કઈ છે જ નહીં, ખાલી આ લાઈટ જ છે, બીજું કઈ છે જ નહીં, આપણે જે છે એ આપણે જ સ્વામી છે, એમ કરીને બીજા લોકોને રીતે કન્વર્ટ કરી નાખે છે અને એવી બધી ફિલોસોફી દઈ દે છે. તો એ નાસ્તિકવાદીમાં પણ ઉતરી શકે છે. એટલે અહીંયા ભગવાન કહે છે કે તમે વિગ્રહની જયારે પૂજા કરો છો તો એ જ શુદ્ધ ભક્ત છે ને, એ જ એકદમ ઉચ્ચ સ્ટેજમાં યોગી છે. યસ. ક્લેશોધિકતરસ્તેષામ અવ્યક્તા સક્તચેતસામ અવ્યક્તો હિ ગતિર દુઃખમ દેહવદ્ભિરવાપ્યતે. યસ ભાવના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કેમ ભગવાન કહે છે કે જરાક કષ્ટ હોય છે, એ લોકોને જરાક ડિફિકલ્ટ પડે છે જયારે આ લોકો અવ્યક્તવાદી જયારે નિરાકાર ઉપર ચિંતન કરે છે, તો તેમને પ્રગતિ કરવાનું અત્યંત
કષ્ટપ્રદ હોય છે, કારણ કે કાંઈ તમારું એન્ગેજમેન્ટ નથી, તમારું કાંઈ આનંદ જ ઓલું નથી, તો ઓબ્વિયસલી એ તમને ડિફિકલ્ટ લાગશે, કારણ કે આટલું બધું સેન્સ કંટ્રોલ, ઇન્દ્રિય કંટ્રોલ કરવાનું, એકદમ ફોર્મ રહીને, જેમ આપણે જોયું સતયુગમાં ધ્યાન યોગમાં કેવી રીતે બેઠા રહેવાનું, આપણી પાસે થોડો ટાઈમ નથી, પણ એવી રીતે બેસીને ખાલી ધ્યાન કરવાનું, શેમાં ધ્યાન કરવાનું, શું કેનામાં ધ્યાન કરવાનું, આપણને એ નોલેજ જ નથી. તો એ બહુ ડિફિકલ્ટ પ્રોસેસ છે ને, એમાં ઘણા જન્મો વીતી જાય છે. જ્યારે એ પરફેક્શન સુધી પણ પહોંચશું કે બ્રહ્મ જ્યોતિર દેખાશે, તેઓ એટલા જન્મો વીતી જશે, અને પછી પરમાત્માના દર્શન, અને પછી જયારે જ્ઞાન આવશે, ત્યારે આપણે શરણાગત થશું, તો કેટલા બધા, એટલી બહુ ડિફિકલ્ટ પ્રોસેસ છે, કારણ કે ત્યાં પહોંચીને પણ લોકો પડી શકે છે, કારણ કે એન્ગેજમેન્ટ નથી, એક રિલેશન નથી આપણે બાંધી શકતા. તો ગઈકાલનો જે વિશ્વ સ્વરૂપ દર્શન પણ હતો, તો એ આપણે જયારે જોઈએ છે કે ભગવાન 3 તબક્કા છે ભગવાનને એમ જાણવાના. પેલા તો છે બ્રહ્મ જ્યોતિર પરમાત્મા ને ભગવાન. તો વિશ્વ સ્વરૂપ કેમાં આવે છે? તો વિશ્વ સ્વરૂપમાં પણ તમે કંઈક રિલેશનશિપ નથી બાંધી શકતા, તો વિશ્વ સ્વરૂપ પણ બ્રહ્મ જ્યોતિર્ના જ કેટેગરીમાં આવે છે, કારણ કે ત્યાં કોઈ સંબંધ નથી, ત્યાં કોઈ આનંદ નથી જોઈને. કારણ કે લાસ્ટમાં અર્જુન પણ વિચલિત થઈ જાય છે, બધા દેવી દેવતાઓ પણ વિચલિત થઈ જાય છે, એ લોકો પણ ભયભીત થઈ જાય છે. તો એટલે અહીંયા પ્રેક્ટિસ કરવાનું અઘરું છે, અને આપણે એમાં રિયલાઇઝેશન કરવાનું પણ બહુ અઘરું છે. અને બહુ લાંબો ગાળનો પ્રોસેસ છે, કેટલો એમાં પેશન્સ જોઈએ, કેટલો એમાં વર્ષો ને કેટલા તો જન્મો જોશે કે એમાં આપણે પહોંચી શકશું. યસ. તો આપણે જોયું હતું કે એમાં હવે એક્ઝામ્પલ જોશો કે ઘણા ઋષિ મુનિઓ જે તપસ્યા કરતા હતા, એક શૌબરી મુનિ કરીને હતા, તો એ પાણીના અંદર એમને તપસ્યા કરવા ગયા હતા, કારણ કે ત્યાં એમને એક શાંતિ લાગતી હતી, પાણીના અંદર તપસ્યા કરી રહ્યા હતા. તો એકલી તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે એમને 2 માછલીઓ જોઈ, 2 માછલીઓ પોતાની સાથે મજા કરી રહી હતી. તો એવી રીતે એમને જયારે એ જોયું કે 2 માછલીઓ સંભોગમાં લઈ ગઈ છે, તો એમનું જે ધ્યાન હતું એ હલી ગયું, એમની ઇન્દ્રિયો હલી ગઈ, એટલે એમને પણ પછી લાગ્યું કે એ પણ હવે ગ્રહસ્થ જીવનમાં ગ્રહસ્થનું જીવન વ્યતીત કરે. તો એમની તપસ્યા ત્યાં જ ભંગ થઈ ગઈ, અને એ બહાર નીકળીને પછી એમને બ્રાહ્મણ પુત્રીઓ સાથે લગ્ન કર્યા. એટલે આ બધી જયારે આપણે આવી રીતે મેડિટેશન કરે છે, તો કારણ કે ત્યાં કઈ સેન્સ એન્ગેજમેન્ટ જ નથી, આનંદો નથી, તો તે લોકો ડિસ્ટ્રેક્ટ પણ તરત થઈ શકે છે કોઈ પણ ચીજમાં. ઘણા મુનિઓ, પછી આપણે જોઈએ છે વિશ્વામિત્રના સમયે અપ્સરા આવી ગઈ હતી, તો એમનું પણ તપસ્યા ભંગ થઈ ગઈ હતી. એટલે જયારે તમે નિરાકારમાં જયારે કોઈ તપસ્યા કરે છે, તો એમની આવી રીતે ઇઝીલી તપસ્યા ભંગ થઈ જાય છે. કારણ કે એ બહુ ડિફિકલ્ટ છે, સેન્સ કંટ્રોલ કરવું, માઇન્ડ કંટ્રોલ કેટલું ડિફિકલ્ટ છે. જયારે અર્જુન પોતે કહે છે કે હું વાયુને કંટ્રોલ કરી શકું છું, મારા મનને કંટ્રોલ ના કરી શકું, તો એટલે અહીંયા ભગવાન કહે છે કે એ બહુ અઘરું છે. પછી 6.7 યે તુ સર્વાણિ કર્માણિ મયि સંન્યસ્ય મત્પરાઃ અનન્યેનૈવ યોગેન મામ ધ્યાયન્ત ઉપાસતે તેષામહં સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામિ ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. યસ અલકા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરંતુ જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો અહીંયા કહે છે કે જેમ આપણા સંસારના સાગરમાં ફસાયેલા છે, ભૌતિક જગતના સાગરમાં ફસાયેલા છે, પણ જયારે આપણે ભગવાનને યાદ કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, તો ભગવાન પણ આપણને આ સાગરમાંથી બહાર કાઢી લે છે. આ જે ભૌતિક સંસારનો જન્મ મૃત્યુનો સાગર છે, એમાંથી ભગવાન આપણને બચાવી લે છે. હવે જે એકદમ એક્સપર્ટ સ્વિમર પણ હશે, જેને તરતા આવડતું હશે, એકદમ એક્સપર્ટ સ્વિમર હશે, પણ આવા જે સાગરમાં જયારે ફસાઈ જાય છે, તો ત્યારે પોતે એ નથી બચાવી શકવાનો. ભલે ને જેટલું પણ સ્વિમિંગ આવડતું હોય, પણ એટલો વિશાળ સાગરમાં કદી આવી રીતે ફસાઈ જશે, તો એને પણ કોઈ બચાવશે નહીં, ત્યાં સુધી બચી નહીં શકે. તો એવી રીતે આપણે જ આ ભૌતિક જગતમાં એવી રીતે ફસાણા છે કે જ્યાં સુધી આપણે ભગવાનને નહીં બોલાવીએ, તો આપણે બચી શકવાના નથી. ભગવાન, અગર આપણે ભગવાનને બોલાવીએ છીએ, તો ભગવાન તરત આવી જાય છે આપણને બચાવવા. અહીંયા કહેવાનો મતલબ એ છે. તો જે ભક્ત હોય છે, જે ભગવાનને સાચી ભક્તિ કરીને બોલાવે છે, ભગવાનને ભજે છે, તો ભગવાન એમને મદદ કરે છે. આપણે 9th ચેપ્ટરમાં પણ જોયું કે ભગવાન જે એનો ભક્ત હોય છે, જેની પાસે નથી એની પૂર્તિ કરે છે, અને એના ભક્તની હંમેશા રક્ષણ કરે છે. તો અહીંયા ભગવાન એ જ કહે છે કે હું પણ આ મહાસાગરથી તમને જન્મ મૃત્યુના આમાંથી બચાવી લઈશ.
જ્યારે અગર આપણે એકદમ સાચા મનથી શ્રદ્ધાથી અને પ્રેમપૂર્વક એમની અગર ભક્તિ કરશું ને હંમેશા એમનું ચિંતન કરશું. 12.8 મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવેશ્યસી મય્યેવ નિવશ્યસી મય્યેવ અત ઊર્ધ્વં ન સંશયઃ. યસ દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, અનમ્યુટ કરજો માતાજી. દીક્ષિતા માતાજી, અચ્છા ભાવના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે ભગવાન કહે છે કેવી ભક્તિ કરવાની. તો સૌથી પહેલા આવે છે અનન્ય ભક્તિ. અહીંયા રાઈટ હેન્ડ સાઈડ ઉપર અનન્ય ભક્તિ લખેલું છે. તો અનન્ય ભક્તિ પહેલો ભગવાન કહે છે કે હવે તું તારું મન મારા ઉપર જ ફિક્સ્ડ રાખ અને તારા મનમાં મને જ રાખ. પૂર્ણ પુરુષોત્તમ જેમ, એટલે અહીંયા ભગવાન કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર. એવી રીતે તારું માઇન્ડ ફિક્સ કર અને મને બુદ્ધિ યોગથી મારી ભક્તિ કર. તો તું હંમેશા મારામાં જ રહીશ. તો જયારે આપણે જોઈએ છે શુદ્ધ ભક્તો જયારે ભગવાનનું નામ જાપ કરે છે તો કહેવાય છે કે ભગવાન સ્વયં એમની અંતરંગ શક્તિથી એમના જીભ ઉપર નૃત્ય કરે છે, જે ભગવાનનું નામ જાપ કરે છે. જયારે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કહે છે તો ભગવાન સ્વયં પ્રકટ થાય છે. ભગવાનના નામ અને ભગવાનમાં કોઈ અંતર નથી. તો જયારે કહે છે ને સ્વયં ભગવાન એટલે ભાઈ ભગવાનનું નામ, ભગવાનનું ફોર્મ, ભગવાનની લીલાઓ, આ ભાગવત ગીતા કે ભાગવતમ આ બધું જ ભગવાન છે. એ સાક્ષાત ભગવાન છે. જયારે આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ ભગવાનનું, જયારે કાંઈ પણ બોલીએ છીએ તો એ એકચ્યુઅલ ભગવાન ત્યારે સ્થિત હોય છે, પ્રકટ હોય છે. તો એટલે કહે છે કે ભગવાન અહીંયા કે તું હંમેશા મારું ચિંતન કરી રાખ તો જ એવી રીતે તું મને પામી શકીશ અને તું મારામાં જ હંમેશા રહીશ, સ્થિર રહીશ. એમાં કોઈ શંકા નથી. તો આ અનન્ય ભક્તિનો આ ભાવ છે. પછી અહીંયા બીજું આવે છે સાધના ભક્તિ આવે છે. તો અહીંયા શું ભગવાન કહે છે, અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. યસ, હરે કૃષ્ણ. કલ્પના માતાજી. ઓકે, હરે કૃષ્ણ માતાજી. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું મારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાથી ઈચ્છાને શિક્ષિત કર. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે, થેન્ક યુ માતાજી, હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે અગર તું અનન્ય ભક્તિ ના કરી શકે તો તું સાધના ભક્તિ કર. તો સાધના ભક્તિમાં શું આવે છે, તો આપણે જયારે નિયમોનું પાલન કરે છે, જયારે આપણે ચેન્ટિંગ કરીએ છીએ, જયારે આપણે બધી બુક્સ વાંચે છે, ભગવદ ગીતા વાંચે છે, ભાગવતમ વાંચે છે, આપણે ભોગ બનાવીએ છીએ, ભોગ ધરાવીએ છીએ, તો અને જયારે ભોગ ગ્રહણ કરે છે તો એ આપણી પ્યોરિફિકેશન થાય છે. આપણા ઇન્દ્રિયો જે અશુદ્ધ છે એ બધા શુદ્ધ થતા જાય છે. અને હા, તો આપણે ત્યારે ડાયરેક્ટલી આપણે શુદ્ધ સ્ટેજમાં ડાયરેક્ટલી તો આવી નથી શકવાના કે કૃષ્ણ મળી નથી જવાના. તો આપણે જયારે આવી રીતે શુદ્ધ થતા જશું ત્યારે પછી આપણને ભક્તિનો ભાવ આવશે ને ત્યારે આપણે આગળ વધી શકશું. જયારે આપણે નવ વિધિ ભક્તિ કરશું, જે શ્રવણમ છે, કીર્તનમ છે, પાદસેવનમ, અર્ચનમ, પછી વિગ્રહની પૂજા ને એવું બધું જયારે આપણે કરે છે તો ત્યારે આપણે ભક્તિમાં આગળ વધે છે અને આપણી શુદ્ધતા થાય છે. અને હવે અહીંયા સોરી 1 સેકન્ડ 12.9 યસ. તો અહીંયા ભગવાન કહે છે કે તું અનન્ય ભક્તિ ના થતી હોય તો તું સાધના ભક્તિ કે તો આવી રીતે ફોલો કરીશ તો તારી શુદ્ધતા થશે ને તું આગળ વધી શકીશ ભક્તિમાં. અને એવી રીતે ધીરે ધીરે કરીને તું મારા પાસે આવે. અહીંયા આપણે જોઈએ છે ભક્તો છે તો શું કરી રહ્યા છે, ભગવાનની આરતી કરી રહ્યા છે, ભોગ ધરાવી રહ્યા છે, ભગવાન એની મહિમા ગાઈ રહ્યા છે અને અહીંયા સંકીર્તન કરી રહ્યા છે. તો આવી રીતે જયારે કરે છે તો આપણી અંતરાત્મા પણ શુદ્ધ થાય છે, આપણું માઇન્ડ પણ શુદ્ધ થાય છે, આપણું ઇન્દ્રિય પણ કંટ્રોલમાં આવે છે, મનમાં પણ કંટ્રોલ આવે છે અને સ્લોલી આપણે જે અનર્થા છે એ બધા છૂટતા રહે છે, જે પાપ કર્મો છે એ આપણા નીકળતા છે, આપણે ડિટેચ થતા રહે છે આ ભૌતિક જગતમાંથી.
બધા કાર્યોથી અને ઇન્દ્રિય તૃપ્તિઓના જે કાર્યો છે જેમાં આપણને આનંદ આવે છે એનાથી આપણે છૂટતા જાય છે અને ભગવાનના જ કાર્યોમાં આપણને આનંદ આવવા માંડે છે. પછી અહીંયા ભગવાન કહે છે અભ્યાસેપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમ અપી કર્માણી કુર્વન સિદ્ધિ અવાપ્સ્યસી. યસ અશ્વિની માતાજી, હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. એ તો ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી ના શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો હવે અહીંયા ભગવાન કહે છે કે હવે તારાથી અનન્ય ભક્તિ અને સાધના ભક્તિ પણ ના થાય તો હવે તું મારા માટે કર્મ કર. એટલે આપણે ભગવાનના કાર્ય કરવાના છે તો આપણે એમાં પરફેક્શનમાં આવશું. જ્યારે ભગવાનના કાર્ય કરશું તો આપણે પછી ધીરે ધીરે આપણી સાધના ભક્તિ શુદ્ધ સાધના ભક્તિથી આપણે અનન્ય ભક્તિના સ્ટેજ ઉપર પહોંચી શકશું. તો અહીંયા ભગવાન શું કહે છે કેવી રીતે કાર્ય, હવે આપણી પાસે ટાઈમ ના હોય અગર સાધના ભક્તિ કરવાની તો આપણે ભગવાનના જે મંદિરો છે એમાં આપણે જે કન્સ્ટ્રક્શન થાય છે એમાં ડોનેશન આપી શકીએ છીએ. જે આપણે કમાવીએ છીએ એ પૈસા આપણે જરા ડોનેશનમાં નાખીએ છીએ. તો એવી રીતે ભગવાનના કાર્યોમાં આપણે લગાડી શકીએ છીએ. બુક ડિસ્ટ્રીબ્યુશન કરી શકીએ છીએ, ભગવદ ગીતાનું આપણે ડિસ્ટ્રીબ્યુશન કરી શકીએ છીએ, બીજા લોકોને આપણે વેચી શકીએ છીએ. ભગવદ ગીતા છે, ભાગવતમ છે, હમણાં ભદ્ર પૂર્ણિમા ગઈ હતી ત્યારે ભાગવતમ નું હોય છે અને હવે જયારે ગીતા જયંતિ આવશે ત્યારે ભગવદ ગીતાનું આખું એવું મેરેથોન આવશે કે જેટલા લોકો વધારે ભગવદ ગીતા વેચી શકે એટલું એમને સ્વીકૃતિ મળે છે. તો એવા આપણે કાર્યોમાં યા તો તમે વોલેન્ટિયરિંગ જ્યારે તમારો ફ્રી ટાઈમ હોય, બધાની કોઈક ને કંઈક હોબીઝ હોય તો એ હોબીઝ આપણે જયારે વોલેન્ટિયરિંગમાં નાખીએ છીએ, વોલેન્ટિયરિંગ સર્વિસીસ આપે છે, સેવા આપે છે, તો એ ભગવાનના જ કાર્ય થાય છે. તો એવા ભગવાન અહીંયા કહે છે કે જો અગર તમારાથી અનન્ય અને સાધના ભક્તિ ના થાય તો તમે આવી રીતે મારા માટે કામ કરો. તો હવે આપણે અહીંયા એક્ઝામ્પલ જોઈએ, જે આપણે બોસ હોય છે અને આપણે જયારે બોસ માટે કામ કરતા હોય છે ઓફિસમાં, તો એ આપણને કઈ લાગણી નથી હોતી કે આપણે એમના માટે આપણે કામ કરે છે, આપણે પૈસા માટે કામ કરે છે કે આપણને એ પૈસા આપે છે. અને બોસને કઈ લાગણી નથી હોતી, એને એ આપણને પૈસા આપે છે એટલે એ આપણા પાસેથી કામ કઢાવે છે. તો ત્યાં કઈ આપણો કઈ પ્રેમનો વ્યવહાર નથી. પણ અહીંયા આપણે જયારે ભગવાન સાથે કામ કરે છે, ભગવાન માટે કામ કરે છે, ત્યાં એક એક્સચેન્જ છે, એ પ્રેમ અને લાગણીનો એક્સચેન્જ છે, એ ભક્તિ અને આપણા ભગવાનનો એ એક્સચેન્જ હોય છે, પ્રેમ હોય છે અને એનાથી આપણે આત્માનો ઉદ્ધાર થવાનો છે. અહીંયા તો આપણને પૈસા મળશે, આપણે કામ કરશું, ગધા મજૂરી કરશું ને પાછા ઘરે આવી જશું ને એમાં દુઃખી જ રહેવાના છે. કેમ? કારણ કે આપણે ઇન્દ્રિયોનું જે સુખ હશે એ કોઈ દિવસ આપણું એની તૃપ્તિ થવાની નથી. પણ જયારે આપણે ભક્તિ કરે છે તો આપણી ઓટોમેટિક બધી ઇન્દ્રિય તૃપ્તિ થઈ જાય છે અને આપણને એમાં કોઈ આપણને નિરાશ નથી થતા, એમાં આપણને એકદમ પરમ શાંતિ પણ મળે છે. તો એટલે અહીંયા ભગવાન કહે છે કે તમે મારી માટે કામ કરો. ને હંમેશા અહીંયા એટલે કહે છે કે જે કૃષ્ણનો દાસ છે એ હંમેશા બિંદાસ હોય છે, પણ જે માયાનો દાસ છે એ હંમેશા ઉદાસ હોય છે. એટલે આપણે જયારે માયા માટે કામ કરીએ છીએ તો આપણે હંમેશા ઉદાસ જ રહેવાના છે, ત્યાં કોઈ દિવસ આપણને પરમ સુખ મળવાનું નથી. એટલે જયારે આપણે ગુરુના શરણે જાય છે ત્યારે આપણે બધા ઇન્સ્ટ્રક્શન્સ લઈએ છીએ, આપણે ભગવદ ગીતા વાંચે છે, ભાગવતમ સાંભળીએ છીએ અને આપણે રીતે ભક્તિ કરીએ છીએ તો એ આપણા શુદ્ધ ભાવ આવે છે અને ત્યારે આપણને એ એક ટેસ્ટ આવે છે ભક્તિ કરવાનો અને એમાં આપણને આગળ એ ભગવાન માટે ભાવ અને પછી પ્રેમ જાગે છે. તો એટલે આ બધા સ્ટેજીસ જે કીધા હતા સાધના ભક્તિમાં, તો એ શું થશે, આપણે જયારે સવારના વહેલા ઉઠીએ બ્રહ્મ મુહૂર્તમાં આપણે મંગલારતીના દર્શન કરીએ અને પછી ચેન્ટિંગ કરીએ, માળા કરીએ, પછી ભોગ ધરાવીએ, પ્રસાદ લઈએ, તો એ બધા પ્રોસેસ છે આપણું પ્યોરિફિકેશનના. એ રીતે આપણે જયારે સાધના કરીએ છીએ તો આપણે આગળ ભક્તિમાં વધી શકીએ છીએ અને શુદ્ધ થઈ શકીએ છીએ. પણ અગર આપણે એ બધું ના કરી શકીએ તો આપણે નિષ્કામ કર્મ કરવાના છે. નિષ્કામ કર્મ એટલે જયારે આપણે ભગવાન માટે એમના ટેમ્પલમાં આપણે ડોનેશન આપીએ છીએ, સેવા આપીએ છીએ, કાં તો આપણે ભગવદ ગીતા કે ભાગવતમ એવી રીતે આપણે ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ કે વોલેન્ટિયરિંગ સેવા આપીએ છીએ, તો એ નિષ્કામ કર્મ કહેવાય છે. હવે ભગવાન અહીંયા શું કહે છે કે નિષ્કામ કર્મમાં ના થાય તો આપણે શું કરી શકીએ છીએ? તો અથૈતદ અપ્યસક્તોસી કર્તુમ મદ્યોગમ આશ્રિતઃ સર્વ કર્મ ફલ ત્યાગમ તતઃ કુરુ યતાત્મવાન. યસ અલકા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળ ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા હવે ભગવાન કહે છે કે હવે તારાથી નિષ્કામ કર્મ ના થાય તો સકામ કર્મ કર. સકામ કર્મ એટલે આપણે જયારે પુણ્ય કામ કરે છે, દાન ધર્મ બધું કરે છે, એ સારા કામ કર્મ હોય છે, પણ એ નિસ્વાર્થ ભાવે જ કરવાના છે.
તો એ બધા આપણે જયારે અને જે કર્મોના ફળ છે એ આપણે ત્યાગી દેવાના છે. એક સેકન્ડ, પોઈન્ટ મિસ કર્યો મને લાગે છે. હા, તો અહીંયા કહે છે કે આપણે જયારે બધા કર્મ કરે છે તો એના ફળને જયારે આપણે ત્યાગી દે છે, કે એના ફળની ઈચ્છા વગર આપણે જયારે કર્મ કરે છે, એવા સકામ કર્મ કરે છે, જયારે પુણ્ય કરે છે, દાન કરે છે, એના માટે નહીં કે આપણને સ્વર્ગ મળે કે આપણે કંઈક સારું થશે, આપણી સુકૃતિ થશે, એ વિચારીને આપણે કરશું તો નહીં, તો એ બંધનમાં આવશું. પણ જયારે આપણે એવા કામ કરે છે, સોરી, એના ફળના વગર, એટલે ફળની ઈચ્છા રાખ્યા વગર જે ફળ મળે છે એને પણ ત્યાગ કરે છે, તો એ સકામ કર્મ કહે છે. તો એનાથી પણ આપણે ધીરે ધીરે આપણી શુદ્ધિ થશે. તો એ ભગવાન કહે છે કે તારાથી બીજું બધું ના થાય તો તું સકામ કર્મ કરવાનું ચાલુ કર, તો તું આગળ વધી શકીશ અને પોતાનો આત્મ સાક્ષાત્કાર થશે, એમાંથી પણ શુદ્ધ આવશે. અને એ ધીરે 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 આપણે સત્વગુણમાં આવશું. જે આપણે એમના રજોગુણી હોય છે કે તમોગુણી હોય છે, તો જયારે આપણે આવા કર્મ કરે છે, સકામ કર્મ કરે છે, તો આપણે એ સત્વગુણમાં સ્ટેજમાં આવી શકે છે. અને સત્વગુણથી આપણે આગળ જયારે શુદ્ધ સત્વમાં જાવ છે, જયારે આપણે શુદ્ધ ભક્તિ કરે છે, ત્યારે આપણે શુદ્ધ સત્વમાં આવે છે. તો અહીંયા એક્ઝામ્પલ આપણે જોશું આલ્ફ્રેડ ફોર્ડ, જે ફોર્ડ કંપનીના માલિક જે હેનરી ફોર્ડ હતા, એમના પુત્ર છે આલ્ફ્રેડ ફોર્ડ. તો આલ્ફ્રેડ ફોર્ડને જયારે પ્રભુપાદ મળ્યા હતા, તો પ્રભુપાદે કીધું તમારા દાદાજી ક્યાં છે? તો આલ્ફ્રેડ ફોર્ડે કીધું એ તો ગુજરી ગયા. નહીં તો હેનરી ફોર્ડ તો ફોર્ડ કંપનીના માલિક હતા. તો ત્યારે પ્રભુપાદ કહે છે કે તમારા દાદાજીએ તો આના માટે કામ કર્યું, ભૌતિક લાભ માટે કામ કર્યું, પણ તમે હવે કૃષ્ણ માટે કામ કરીને તમે નામ કમાવો. તો એવું જે ઇન્સ્ટ્રક્શન આપ્યું પ્રભુપાદે, તો આલ્ફ્રેડ ફોર્ડનું પણ એટલું ટ્રાન્સફોર્મેશન થઈ ગયું. એમને મેં જેમ પેલા પણ કીધું હતું કે એમને 500 કરોડ રૂપિયા એમને ડોનેટ કર્યા છે. માયાપુરનો એક મોટો ભવ્ય મંદિર બનવાનો છે ઇસ્કોનનો, તો એ ટેમ્પલ કન્સ્ટ્રક્શન માટે એમને 500 કરોડ ડોનેશન આપ્યા છે. અને પોતે એમને દીક્ષા લીધી, એમના વાઇફ સાથે દીક્ષા લઈ લીધી, અને હવે એ કંઠી માળા પહેરે છે, તિલક લગાડે છે, અને એકદમ ઇસ્કોનનું જ બધી સેવા કરે છે, અને માળા જાપે કરે છે. એ આપણે ફોટો જોયો હતો પાછા ચેપ્ટર્સમાં. તો હેનરી ફોર્ડે એવી રીતે એમનું જે કામ હતું એ આવી રીતે નિષ્કામ કર્મ કર્યું, જે આખું ટેમ્પલ માટે ડોનેશન આપ્યું. અને પછી પોતે ભક્તિમાં લાગી ગયા અને ઇસ્કોન સાથે જોડાઈ ગયા. તો પ્રભુપાદનો ઇનડાયરેક્ટ ઇન્સ્ટ્રક્શન હતું. એટલે જ્યાં સુધી ગુરુ નહીં હોય આપણા લાઈફમાં, આપણે પણ આ ભક્તિમાં આગળ નહીં વધી શકીએ. ગુરુ સિવાય આપણને ભગવાન મળવાના બહુ મુશ્કેલ છે. તો જયારે આપણે ગુરુના ઇન્સ્ટ્રક્શન આવી રીતે આપણે ફોલો કરીએ છીએ, જયારે પ્રભુપાદની બુક્સ વાંચે છે, જે લખ્યું છે એમાં આપણે જયારે ફોલો કરે છે, તો આપણી ભક્તિ આગળ વધે છે. ખાલી વાંચવાથી કાંઈ નહીં થાય. જયારે આપણે ફોલો કરશું, જયારે આપણે ઇમ્પ્લિમેન્ટ કરશું આપણા લાઈફમાં, જયારે ઉતારશું જીવનમાં, તો આપણી આખી ભક્તિ આગળ વધવાની છે. તો અહીંયા હવે કેમ કહે છે કે કૃષ્ણ અર્જુને કે તારા બધા ફળની તું આપી દે, ફળનો ત્યાગ કર. કેમ કહે છે? તમારા હિસાબથી શું થશે અગર ફળનો ત્યાગ કરે છે? તો આપણા લાઈફમાં શું ચેન્જ આવવાનો છે? તમે જવાબ આપી શકો છો ચેટ બોક્સમાં, યા અનમ્યુટ કરીને બોલી શકો છો. ફળ ત્યાગ કરવાથી શું થાય છે? ભગવાન અહીંયા કહે છે ને અર્જુને કે કર્મ કર, પણ તું ફળની ઈચ્છા ના રાખ ને ફળને ત્યાગ. તેનાથી શું થવાનું છે? આમાં કોઈ સાચો જ ખોટો જવાબ નથી. તમે બોલી શકો છો કે ફળનો આપણે ત્યાગ કરીએ તો શું થશે? જે પણ આપણે કામ કરતા હોય, સકામ કર્મ કરતા હોય. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે ને? ચેટ બોક્સમાં લખી શકો છો આન્સર. યસ માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ફળનો ત્યાગ એટલે નિષ્કામ કર્મ. હા, એટલે તમે ફળનો ત્યાગ કરો તો શું થાય? શું ચેન્જ આવે આપણામાં? એનાથી શું થવાનું છે? કેમ અહીંયા કહે છે અર્જુનને ભગવાન કે ફળનો ત્યાગ કર? ઓકે, તો આપણે અગર ફળની ઈચ્છા રાખશું તો આપણને આસક્તિ થશે, આપણે અટેચ થઈ જશું એ કર્મોથી, અને આપણે બંધનમાં આવી જશું. જ્યારે આપણે ફળ ત્યાગે છે તો આપણે આસક્તિ નથી હોતી, આપણે ડિટેચ થાય છે, વધારે શ્રદ્ધા આવે છે. હરી બોલ દીક્ષિતા માતાજી, થેન્ક યુ માતાજી. યસ, શ્રી કૃષ્ણ પ્રત્યે આપણને વધારે શ્રદ્ધા આવે છે. જ્યારે આપણે ફળની ત્યાગ કરે છે તો આપણે આ બધા ડિટેચ થાય છે, આ બધી ભૌતિક ચીજોથી આપણી ઇન્દ્રિયોમાં કંટ્રોલ આવે છે.
અને એકચ્યુઅલી હવે આગળ આપણે જોશું તો ભગવાન શું કહે છે એનાથી શું થાય છે. તો 12.12 માં ભગવાન શું કહે છે, શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગાત શાંતિરનંતરમ. યસ દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે તો જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જા. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનથી શાંતિ પામી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા હવે ભગવાન શું કહે છે કે પરમ શાંતિ પામે છે. અગર આપણે જયારે ફલની જયારે આપણે કર્મફળના જે ફલ છે ત્યાગે છે તો એનાથી આપણે શું થાય છે, પરમ શાંતિ મળે છે. તો અહીંયા ભગવાન શું કહે છે કે હવે અગર તારાથી આ બધું ના થાય સકામ તો તું પેલા તો પછી તું જ્ઞાન લે. અને જ્ઞાન યોગ કરતા ધ્યાન યોગ બેટર છે. અને ધ્યાન યોગ કરતા શું છે કે તું કર્મ કર પણ એના ફલની ઈચ્છા ના રાખ, ફલને ત્યાગ. તો એનાથી તને પરમ શાંતિ મળે છે. તો એટલે જયારે આપણે ફલ ત્યાગ કરે છે તો આપણને પરમ શાંતિ મળે છે, કારણ કે આપણે એમાં ગૂંથવાયેલા નહીં રહે. જો ફલની ઈચ્છા રાખશું તો આપણને ટેન્શન આવે છે, સ્ટ્રેસ આવે છે કે મારું આ કામ પૈતું નહીં, મારું આ કામ સરખી રીતે ના થયું, કાં તો આપણને એકદમ લોભ આવી જાય છે કે મારી પાસે વધારે પૈસા આવી ગયા તો આપણે લોભી થઈ જાય છે કે આપણને વધારે પૈસા કમાવા છે, કે વધારે ઈચ્છા થાય છે. આપણી ઈચ્છાની પૂર્તિઓનો કોઈ અંત જ નથી. તો એટલે જયારે આપણે ફલની ત્યાગી દે છે અને ખાલી એમ જ કામ કરે છે તો ત્યારે આપણને શાંતિ મળે છે. અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકારઃ સમ દુઃખ સુખ ક્ષમી સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દૃઢ નિશ્ચયઃ મય્યર્પિત મનો બુદ્ધિર્યો મદ્ભક્ત સમે પ્રિયઃ. હવે અહીંયા ભગવાન બધી ક્વોલિટીઝ દર્શાવે છે એના ભક્ત કેવા હોવા જોઈએ. યસ કલ્પના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. માતાજી આમાં ગુજરાતી ટ્રાન્સલેશન નથી તો ઇંગ્લિશમાં ઓ સો સોરી. અચ્છા, તમારી પાસે બુક છે કલ્પના માતાજી કે અલકા માતાજી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, તે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચય પૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સોરી કલ્પના માતાજી, મને ધ્યાન નહોતું. ઓકે, તો અહીંયા ભગવાન શું કહે છે કે અદ્વેષ્ટ સર્વભૂતાનામ, કે કોઈથી એને દ્વેષ ના હોય, કોઈ બધા જીવ જે છે એનાથી એમને કોઈ દ્વેષ ના હોય, અને કોઈ પોતાને સ્વામી નથી સમજતો બધા ચીજોનું, અને નિર્મમો નિહંકાર, કે એને કોઈ અહંકાર નથી, અને સુખ દુઃખમાં પણ એ સમાન રીતે હોય છે અને એ બધું સહન કરે છે. સંતુષ્ટ સતતમ, એ હંમેશા એ સંતુષ્ટ હોય છે અને બધું સહન કરે છે, અને દૃઢ નિશ્ચયથી એ ભગવાનની ભક્તિ કરે છે, અને એનું મન અને એનું જે બુદ્ધિ છે એ ભગવાનમાં હંમેશા અર્પિત હોય છે. મયા અર્પિત મનોબુદ્ધિ, તો યો મત ભક્ત સમે પ્રિય, એટલે આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. અહીંયા ભગવાનની ક્વોલિટી કહે છે ભક્તોની, કે ભક્તો એમના કેવા હોવા જોઈએ. પછી આગળ હજી વધારે ક્વોલિટીઝ આવશે. તો અહીંયા છે ચિત્રકેતુ મહારાજની સ્ટોરી. તો ચિત્રકેતુ મહારાજ કોણ હતા, કોઈને ખ્યાલ છે? આ તમે સ્ટોરી જોઈ છે કે સાંભળી છે? ભાગવતમની કથા છે. ઓકે, તો ચિત્રકેતુ મહારાજ હતા, એ ભગવાનના ભક્ત હોય છે. તો એ કોઈ પણ લોકમાં જઈ શકે છે. એમનું આ વાહન છે. આજે તમને અહીંયા મહેલ જેવું દેખાય છે, એ એકચ્યુઅલી એમનું વાહન છે. તો એ વાહન વિહાર કરતા કરતા એમના વાહનથી એ જોઈ છે કે અહીંયા શિવજી અને પાર્વતી બેઠા છે, અને શિવજી ભાગવતમની કથા કરી રહ્યા હતા. એમના બધા જે અહીંયા દેખાય છે નારદ મુનિ છે, બધા ઋષિ મુનિઓ ભેગા થયા છે. તો એમને એમ પ્રસન્નતા આવે છે કે આ તો ભગવાનની વાતો કરે છે. એકદમ સ્માઇલ આવી જાય છે ચિત્રકેતુ મહારાજના મુખ ઉપર. પણ પાર્વતીજીને એવું લાગે છે કે એ એમના ઉપર હૈસા, તો એમને અપમાનજનક લાગે છે પાર્વતીજીને.
કારણ કે પાર્વતીજી બેઠા હતા શિવજીના ખોળામાં, તમને અહીંયા દેખાય છે અર્ધ ખોળામાં બેઠા હતા. તો ત્યારે એ જમાનામાં તો બધા એકદમ દેવી એટલે એવું કઈ વિચાર જ ના આવે કોઈને. તો પાર્વતી દેવીને લાગ્યું કે એના ઉપર હસે છે કારણ કે શિવજીના ખોળામાં બેઠા છે એટલે. તો એમને તરત શ્રાપ આપી દે છે કે તને બહુ હસવું આવે છે, લે હું તને શ્રાપ આપું છું, તું અસુર બની જઈશ. તો ચિત્રકેતુ મહારાજ એકદમ આવી જાય છે અને એમના પ્રણામ કરે છે, દંડવત કરે છે કે તમારો જે શ્રાપ છે એ મારા સર આંખો પર હું એ માની લઉં છું, એ તમારો પ્રસાદ સમજીને હું લઈ લઉં છું, પણ મને ખાલી એક વરદાન આપો કે હું જે પણ અસુર બનું મને હું તો વૈષ્ણવ છું, હું તો કૃષ્ણ ભગવાનનું ભક્ત છું, પ્રિય ભક્ત છું, તો મને તમે એવો વરદાન આપો કે મારી કૃષ્ણ ભક્તિ ના છૂટે. તો પછી પાર્વતી દેવી કહે છે કે તથાસ્તુ, એમ કરીને એ ચિત્રકેતુ મહારાજ વયા જાય છે. તો ચિત્રકેતુ મહારાજ એકચ્યુઅલી જે વૃતાસુર છે એ બની જાય છે. એની આગળની સ્ટોરી તો પછી ભાગવતમમાં. તો અહીંયાનો કહેવાનો મતલબ છે તો એ એકદમ એક્સેપ્ટ કરી લે છે, એ ક્વોલિટી છે કે એમને કઈ અપમાન જેવું લાગતું નથી, એ એક્સેપ્ટ કરી લે છે. અને કારણ કે એ તો ભગવાનના ભક્ત છે, એમને કઈ હર્ટ થતું નથી, કઈ ઈગો નથી આવી ગયો કે હું મને આવી રીતે શ્રાપ આપી દઉં, મારી તો કઈ મિસ્ટેક નહોતી. અને તો અહીંયા શિવજી ભગવાન કહે છે કે આ જો આજ તો વિષ્ણુનો ભક્ત છે એટલે એકદમ એને સ્વીકારી લીધો. મારો ભક્ત હોત તો હવે શિવજીના ભક્ત કોણ છે? રાવણ શિવજીનો ભક્ત હતા. તો રાવણને શું કર્યું? પછી બીજા એને તો સીતાનું અપહરણ કરી નાખ્યું. અને બીજા કોણ છે શિવજીના ભક્ત? જે ભસ્માસુર હતો. ભસ્માસુરે પણ શિવજીથી વરદાન લીધો હતો. જેનું વરદાન લીધો હતો કે જેના ઉપર તમે જેના પર હું હાથ રાખીશ એ ભસ્મ થઈ હશે. અને પછી અલ્ટિમેટલી શિવજીને જ ભસ્મ કરવા માટે વાહી લાગ્યો હતો. તો શિવજી અહીંયા એ કહેવા માંગે છે કે જો આ તો વિષ્ણુનો ભક્ત છે, તો કૃષ્ણનો ભક્ત છે એટલે એકદમ ઓલા છે, એટલા શ્રેષ્ઠ છે કે એક આ પણ શ્રાપ પણ એ લોકો સ્વીકારી લે છે. પણ મારા ભક્તો કેવા હોય છે તો અહીંયા એ કમ્પેરિઝન અહીંયા શિવજી આપે છે. તો હવે આપણે એની ક્વોલિટીઝ જોઈએ તો અહીંયા ભગવાન કહે છે કે ભગવાનના ભક્ત કેવા હોવા જોઈએ, કેવા હોય છે. તો યસ્માનો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગે મુક્તો યસ ચ મે પ્રિયઃ. યસ અલકા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવ યુક્ત રહે છે, એવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો યસ અહીંયા શું કહે છે કે જે કષ્ટ હોય કે સુખ હોય એમાં કોઈ દિવસ એને વિચલિત નથી થતો, કોઈ પણ કારણથી અસ્વસ્થ નથી હોતો. અને સુખ અને દુઃખ કાંઈ પણ હોય કે ભય કે ચિંતામાં કોઈ દિવસ એ રહેતો નથી, કારણ કે એ તો ભગવાનનો ભક્ત છે. એને ખબર છે બધું ભગવાન જોડે છે, બધું ભગવાન ધ્યાન રાખશે. જે શુદ્ધ ભક્તો એ લોકોને ખાતરી છે કે ભગવાન એમને ધ્યાન રાખે છે, એ લોકોને કઈ ભય હોતો નથી અને કોઈ એવી રીતે આ ચિંતા પણ નથી હોતી. તો એવા ભાવ હોય છે, એવા જે ભાવ હોય છે ભગવાનને પ્રિય હોય છે. તો આપણે ચિત્રકેતુ મહારાજનું જોઈ લીધું કે એટલી એમને આપી દીધું, એક શ્રાપ આપી દીધો. તો એમને પણ કઈ એવું ડર ના લાગ્યો કે આ મને તો અસુર બનાવી નાખ્યા, હું તો ભક્ત છું. પણ એમને સ્વીકારી લીધું કોઈ પણ ડર ભય વગર. તો હવે અહીંયા કોણ છે? આ કોઈને ખબર છે? આ કોણ છે? આ વ્યક્તિ કોણ છે? પિક્ચરમાં આ પણ ભાગવતમની કથા છે. બિલ્વમંગલ ઠાકોરજી. હરી બોલ. થેન્ક યુ માતાજી. યસ, આ બિલ્વમંગલ ઠાકોર છે. તો આ પણ કૃષ્ણ ભગવાનના એકદમ મોટા ભક્ત હતા. તો એમની સ્ટોરી શું છે? તો બિલ્વમંગલા ઠાકોર એક બ્રાહ્મણ એટલે સાઉથ ઇન્ડિયન ફેમિલીમાં જન્મેલા હતા, જન્મ્યા હતા અને એ બ્રાહ્મણ હતા. પણ એટલા એમના જે ખોટા એસોસિએશન, ખોટા સંઘમાં વયા ગયા, વ્યસનો હતી, પછી બધી વૈશ્યાઓ સાથે સંબંધ એવા બની ગયા હતા. પછી એમના પોતાના જયારે પિતાજીનું શ્રાદ્ધ હતું, હવે પોતાના પિતાનું શ્રાદ્ધ હતું, ત્યારે બધા બ્રાહ્મણોને બોલાવતા હતા ને, બ્રાહ્મણ ભોજ કરાવે. કારણ કે જે શ્રાદ્ધ હોય પેલા વિષ્ણુજીને અર્પણ કરે ને એ પછી ભોજ પછી બ્રાહ્મણોને દેવું પડે. કેમ? કારણ કે બ્રાહ્મણોને આપણે જયારે ભોજન આપીએ છીએ તો એ ભગવાનના મુખ કહેવાય છે. ભગવાનના મુખ એટલે બ્રાહ્મણ. જેમ આપણે જે 4 વર્ણાશ્રમ છે તો એ શું છે? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો બ્રાહ્મણ એટલે મુખ કહેવાય છે, ક્ષત્રિય એટલે એમની બાહુ કહેવાય છે, વૈશ્ય એટલે એમનું પેટ કહેવાય છે ભગવાનનું, અને શૂદ્ર એટલે એમના પગ કહેવાય છે. તો બ્રાહ્મણ તો મુખ છે. તો એટલે બધું જે જ્ઞાન આપે છે ક્યાંથી આવે છે? બ્રાહ્મણોથી આવે છે. તો એ બ્રાહ્મણને રીતે ભોજ, તો એ પોતે એમના પિતાના શ્રાદ્ધમાં બધાને બ્રાહ્મણોને કીધા ખાઈ કરો, ચલો હવે મને મારી ગર્લફ્રેન્ડ જે છે એમની ચિંતામણી વૈશ્ય હતી એમને મળવા જવું હતું.
તો બધા કે છે હજી કઈ વિધિ પૂરી નથી થઈ કે હા હું ડબ્બો બાંધીને હું નીકળું છું એમ કરીને નીકળે, પોતાના પિતાના શ્રાદ્ધમાંથી નીકળી ગયા. કેમ? એક ચિંતામણી કરીને વૈશ્યા હતી એને મળવા માટે. તો ત્યારે બહુ મોટો જોરદાર વરસાદ આવે છે તો એક નદી, અને ઓલી ચિંતામણીનું ઘર નદી પાર હોય છે. તો હવે નદીના ત્યાં કોઈ બોટ નથી, કોઈ નાવ નથી, તો હવે કેવી રીતે જશે એમ કરીને એમને એક લાકડો, અને એકદમ અંધકાર થઈ જાય છે, અંધારું થઈ જાય છે, ને બહુ એકદમ અઢળક વરસાદ આવે છે. તો હવે તરી તો ના શકે એટલું, નદીનો તો એકદમ બહાવ એકદમ ઓલું હોય છે. તો એમને એક લાકડા જેવું દેખાય છે, તો એને પકડીને એ નદી પાર થઈ જાય છે. પછી જયારે પાર થઈ જાય ત્યારે એ જોઈ છે કે લાકડું નતો, એ તો કોઈકનું મૃત શરીર હતો, કોઈકનો શવ હતો, ડેડ બોડી હતી. પછી જાય છે તો ચિંતામણીનું ઘર માં તો હવે અંદર વહી ગઈ, દરવાજો બંધ કરીને અંદર વહી ગઈ કે ઉપર વહી ગઈ હતી. તો પછી હવે કે છે કે હવે કેવી રીતે જવાનું, ત્યાં એક મોટી દીવાર હોય છે, તો હવે એને કેવી રીતે કૂદકો મારી શકે. તો ત્યાં એમને એક ઝાડ દેખાય છે ને એમાં કઈક રસ્સી જેવું લટકતું દેખાય છે. તો એ રસ્સીને પકડીને ઉપર ચડી જાય છે ઝાડના ડાળખી ઉપર, અને પછી કૂદકો મારે છે એના ઘરમાં. તો જયારે જોઈ છે કે રસ્સી શું હતી, તો એ રસ્સી હતી એક અજગર હતો, મરેલો અજગર હતો. એને રસ્સીમાં એને એવું કૂદકો મારે, પકડીને કૂદકો મારે છે દિવાલ ઉપરથી એના ઘરમાં. પછી ચિંતામણી કહે છે કે એ દરવાજો ખોલ, હું જો કેટલી કઠિનાઈથી આવ્યો છું તને મળવા માટે. તો ચિંતામણી દરવાજો ખોલે છે, અને એ બધું સ્ટોરી કહે છે કે જો હું આવી રીતે નદી પાર કરીને એક મૃત શરીર હતું, મને લાગ્યું લાકડો છે, પછી હું આવી રીતે ઝાડ ઉપર ચડ્યો રસ્સીથી, પણ એ રસ્સી અજગર નીકળી. જો કેટલું બધું મેં આવા પાપ કર્યા તારી માટે, ખાલી તને મળવા માટે. તો ચિંતામણી કહે છે કે તું મારા એક આ શરીર માટે જે છે એના માટે તું આટલું કષ્ટ કરીને આવ્યો, એના કરતા તે ભગવાન માટે આવી રીતે તું ભગવાનને ગોતવા શોધવા માટે નીકળ્યો હોત તો તને કદાચ ભગવાન મળી જાત. એ રીતે ચિંતામણી એને એવો ડાયલોગ મારે છે. તો ત્યારે બિલ્વા મંગલા ઠાકોરની આંખ ઉગડે છે કે એને ત્યારે જે ચિંતામણીને ગુરુ માની લે છે. પણ એકચ્યુઅલી કહેવામાં આવે છે કે ચિંતામણીના અંદર જે બિલ્વા મંગલા ઠાકોરના બધા પૂર્વજોના જે ગુરુ હતા ઈ આવી ગયા છે, ને ઈ એમના ચિંતામણીના મુક્તિ એને જ્ઞાન આપે છે. તો એ ચિંતામણીને પોતાનો ગુરુ માની લે છે કે એને આવી વાત કરી કે તું એક મારા શરીર માટે આ જે છે મૃત છે, જેમ મરવાનું છે, ભૌતિક શરીર છે જે ખતમ થઈ જશે, નશ્વર છે, એના માટે તું આટલું કષ્ટ લઈને આવ્યો, એના કરતા તું ભગવાનની ભક્તિ કરત કે ભગવાનને શોધવા માટે નીકળે તો ભગવાન તને મળી જાત. તો એ તરત નીકળે છે અને વૃંદાવન જાય છે, અને વૃંદાવન માટે નીકળી પડે છે. એનું એકદમ ટ્રાન્સફોર્મેશન થઈ જાય છે. તો એ જયારે વૃંદાવન જાય છે તો ત્યાં એકદમ સુંદર સ્ત્રી દેખાણી. તો એ સુંદર સ્ત્રી દેખાણી, તો એમનો પાછળ જાય છે, આગળ સ્ત્રી જાય છે, અને પાછળ બિલ્વા મંગલા ઠાકોર જાય છે. તો પછી એવી સ્ત્રીને ખબર પડે છે કે હવે માણસ પાછળ પીછો કરી રહ્યો છે. તો એના ઘર સુધી પહોંચી જાય છે, અને જયારે ઘરના જે બારે ફર્યો હોય પડ્યાના ત્યાં એનો વર બેઠો હોય છે. તો એના વરને કહે છે કે મારા પાછળ એક માણસ પડ્યો છે, તમે જોઈ લેજો, એમ કરીને અંદર વહી જાય છે. તો એ જમાનામાં તો લોકો આવી રીતે કઈ હાથાપાયકી કરે ને એકદમ શિષ્ટાચારથી વાતો કરે. તો અહીં આજના જમાનામાં કોઈ આવી રીતે વાત કરતો હશે તો પેલા તો 2-3 લાખ અમારે પછી પૂછે કે ભાઈ શું કામ છે. તો બિલ્વા મંગલા ઠાકોર એના ઘરે પહોંચી ગયા, એટલે બારે ફળ્યા આગળ. અને પછી જે સ્ત્રીનો વર હતો એ કહે છે કે ભાઈ શું થઈ ગયું, કેમ તમે મારી પત્નીના પાછળ આવ્યા છો. તો એ કહે છે બસ તમારી પત્નીને બોલાવો ને, કંઈક કામ છે મને. તો એ બોલાવે છે એમની પત્નીને. તો એની પત્ની પાછું તો એ આવે છે બારે. તો બિલ્વા મંગલા કહે છે કે તમારી જે માથાની પિન છે એ મને તમે આપો. તો એ તો માથાની પિન કાઢીને આપે છે. તો તરત બિલ્વા મંગલા ઠાકોર એમની બેઉ આંખો ભૂકી નાખે છે. કેમ? કારણ કે કહે છે જે મારા ને કૃષ્ણના વચ્ચે આવશે તો એની મને કઈ જરૂરત નથી. એટલે એને ખબર હતી કે આ જે વાસના છે એ એની ભક્તિના વચ્ચે આવે છે, એટલે એની આંખો જ ફોડી નાખે છે કે હવે મને કોઈ સ્ત્રી જ નહીં દેખાય, કોઈ સુંદરતા જ નહીં દેખાય, મને તો હું કૃષ્ણના ભક્તિમાં લીન થઈ જાય. એનો મતલબ એ નથી કે આપણે પણ એવા કાર્ય કરવાના છે. આ તો બધા શુદ્ધ ભક્તોના બધા ક્વોલિટીઝ છે. આપણે આવી રીતે કથા સાંભળવાની છે, અને જેવા ભક્તોના જે ક્વોલિટીઝ છે એ આપણે જોવાના છે કે કેવા એ લોકો ભગવાન માટે કેટલું સુધી કરી શકતા હતા. તો એ બિલ્વા મંગલા ઠાકોર એમની આંખો ફોડી દીધી કૃષ્ણ ભક્તિ માટે. અને પછી 700 વર્ષ સુધી એ રોજ ભગવાનના ગીતો ગાતા હતા, મહિમા ગાતા હતા. અને જે ચોરાષ્ટકમ છે એ પણ બિલ્વા મંગલા ઠાકોરે લખેલી છે. ચોરાષ્ટકમ હંમેશા પુરુષોત્તમ માસમાં રોજ બોલાય છે ઇસ્કોન મંદિરમાં. બધા એમના જે ભક્તો છે એ પણ રોજ ચોરાષ્ટકમ બોલે છે, કારણ કે એ બોલવાથી બહુ સ્વીકૃતિ મળે છે. તો ભગવાન રોજ આવી રીતે દર્શન આપતા હતા. જયારે પણ બિલ્વા મંગલા ઠાકોર આવી રીતે કીર્તન કરતા હતા તો આવી રીતે શ્યામ સુંદર એમનું જે ગોપાલ રૂપ છે એ આવીને બેસીને એમની કીર્તન સાંભળતા હતા.
તો પછી એમના ચોરાષ્ટકમાં એવું લખ્યું છે કે તું તો ગોપીનો ચોર છો, તે તો ગોપીના વસ્ત્ર ચોરી નાખ્યા હતા, પણ એની સજા હું હવે તને આપીશ, કે હું તને મારા હૃદયમાં પૂરી રાખું છું, કે તું મારા હૃદયમાંથી કોઈ દિવસ બહાર નહીં નીકળ. એવું આ બધી લાઈનો છે ચોરાષ્ટકમની, તમે અગર વાંચો તો ભગવાન એકદમ પ્રસન્ન થાય છે અને બિલ્વામંગલા ઠાકોરને કહે છે કે ચલ હું તને મુક્તિ દેવા આવ્યો છું. તો બિલ્વામંગલા ઠાકોર ના પાડે છે કે ના, મને મુક્તિ નથી જોતી. આજે આપણને કોઈ કહે કે હાલો તમને મુક્તિ આપું છું, તો આપણે તો બે પગે ઉભા થઈ જાય. તો બિલ્વામંગલા ઠાકોર કહે છે ના, હું તમને મુક્તિ નથી, મને મુક્તિ નથી જોતી. તો કે ચલ હું તને તારી આંખો આપી દઉં છું પાછો. તો કે ના, મને આંખો પણ નથી જોતી, મને બસ તમારી ભક્તિ જોઈએ છે. એટલે શુદ્ધ ભક્ત એવા હોય છે કે એમને ખાલી ભગવાનની ભક્તિ જોઈએ છે, એમને કઈ મુક્તિ પણ નથી જોતી, કે કઈ ભૌતિક વસ્તુ પણ નથી જોતી, કે ઇન્દ્રિયો પણ નથી જોતી. જેમ અહીંયા એમને કહે છે કે તમને તારે આંખો પાછી આપી દો, એ કે ના, મને ખાલી ભક્તિ જોઈએ છે. તો ગોપાલ એમનો હાથ પકડે છે અને પછી છોડીને ભાગી જાય છે. તો બિલ્વામંગલા ઠાકોર એને કહે છે કે જા તું જા, તો મારો હાથ છોડીને ક્યાં જા, તું મારો હાથ છોડીને જઈ શકીશ, પણ તું મારા હૃદયમાંથી કોઈ દિવસ બહાર નહીં નીકળી શકે. એટલે એવો ડાયલોગ બિલ્વામંગલા ઠાકોર માને છે, કારણ કે એમના પ્યોર ભક્તો હોય છે, શુદ્ધ ભક્તો હોય છે. હવે એમના અહીંયા ક્વોલિટીઝ જોઈશું છે. અનપેક્ષ સુચિર્દક્ષ ઉદાસીન ગતાવ્યથ સર્વારંભ પરિત્યાગી યો મદ ભક્ત સમે પ્રિય. યસ કલ્પના માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો માતાજી. હરે કૃષ્ણ. કલ્પના માતાજી. ઓકે, દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. હેલો, હેલો, યસ, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ મહારાજ. હરે કૃષ્ણ. જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિંતારહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે મને અત્યંત પ્રિય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે જે ભક્ત પ્રવૃત્તિઓ સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, કે કોઈ ચીજ ઉપર ડિપેન્ડન્ટ નથી, એ બધા ખાલી શુદ્ધ ભક્તિથી કામ કાર્ય કરે છે અને એકદમ કેરફ્રી હોય છે, એને કઈ બીજી ચિંતા નથી હોતી. કોઈ પણ દુઃખ આવે, કોઈ પણ તકલીફ હોય, એનાથી એને કઈ લેવા દેવાનું નથી. જેમ કે બિલ્વામંગલા ઠાકોર એની આંખ ફોડી નાખી હતી, કેના માટે? ખાલી ભગવાનની ભક્તિ ના છૂટે એના માટે. તો એને કઈ એની બધી પીડાનું કઈ એ વિચાર નતો આવ્યો. તો ભક્તો એવા હોય જેને કોઈને વધારે પૈસા પણ ના જોતા હોય, કે કોઈ મહેલ જોઈએ, કે સારો મહેલ જોઈએ છે, એકદમ કમ્ફર્ટેબલ લાઈફસ્ટાઈલ જોઈએ છે, તો જ હું ભક્તિ કરી શકીશ, એવું પણ એ લોકોની કોઈ ઈચ્છા ના હોય. જેમ પ્રભુપાદની તમે સ્ટોરી વાંચો કે પ્રભુપાદ પણ જયારે યુએસ ગયા હતા, તો એમને કઈ એવું નહોતું કે યુએસ જાય તો એકદમ કમ્ફર્ટેબલ લાઈફ હશે, એસીમાં રહેવાનું મળશે, એકદમ સારું ખાવાનું મળશે, 5 સ્ટાર જેવી લાઈફસ્ટાઈલ હશે, એ વિચારીને યુએસ નહોતા ગયા. ત્યારે તમે એની સ્ટોરી વાંચો, કેવા કેવા ઘરમાં પ્રભુપાદ રહ્યા છે. વૃંદાવનમાં પણ એનો જે રૂમ છે કેટલો નાનો છે, એટલો નાનો છે, ખાલી આમ 2x2 કે 4x4 એવી ખોલી હોય એટલા જેટલો નાનો રૂમ હતો. તો એમને કોઈ દિવસ એ જ નતું કે આટલો મોટો ઘર હોવો જોઈએ, કે ગાડી હોવી જોઈએ તો જ ભક્તિ થશે. એ કોઈ પણ સ્થિતિમાં ક્યારે પણ રહી શકતા હતા, અને કોઈ પણ સ્થિતિમાં ક્યારે પણ એમની પ્રસાદ બનાવતા હતા, એ ભોગ બનાવતા હતા. તો ભક્તો એવા હોય કે એ લોકોને એક નાના ઝાડા નીચે પણ સુઈ શકે, કુટીના અંદર પણ કોઈ ગાદલા પણ નહીં હોય, એમાં પણ સુઈ શકે, એવા ભક્તો હોય. એ લોકોની બીજી કોઈ ઈચ્છા જ ન હોય કે વધારે પૈસા હોય તો જ કામ થશે. એ લોકો હંમેશા સંતુષ્ટ હોય, જે આવ્યું એ મળ્યું એમાં એ લોકો ખુશ હોય છે. તેમાં કોઈ ડિવિએશન નથી હોતું એ લોકોની ભક્તિમાં. તો હવે અહીંયા આ કોનું ચિત્ર છે? આ તો ઘણી વાર આપણને આવી છે આ સ્ટોરી. આ કોનો ફોટો છે? યસ, હરિબોલ. થેન્ક યુ માતાજી. તો આ છે પ્રહલાદ મહારાજ. તો પ્રહલાદ મહારાજને પણ કેટલાય ટોર્ચર કર્યું હતું હિરણ્યકશિપુએ, કે યસ, હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. પ્રહલાદ મહારાજ. તો અહીંયા ફોટામાં દેખાય છે કે એક હાથી મોકલી દીધું એના ઉપર, કે એના પગના નીચે આવીને દબાઈ જાય. પછી આપણે પેલાના ફોટામાં જોયા હતા કે ઘણા સર્પો મોકલેલા હતા, ઘણા એવા રાક્ષસો મોકલેલા હતા, બધા અલગ અલગ શસ્ત્રોથી. એમને ગરમ ગરમ તેલમાં પણ નાખી દીધું હતું, હોલિકાના ખોડામાં પણ નાખી દીધું જયારે હોલિકા દહન કરી રહ્યા હતા. એટલે હોલિકા એ પોતાને અગ્નિમાં પેટાવી નાખી હતી. પછી ઉપર પહાડોમાંથી પણ એમને પાડી નાખ્યું હતું, પણ પ્રહલાદ મહારાજને કાંઈ થયું નહીં, ટસથી મસ્ત ના થયા.
કેમ ન થયા, તો અહીંયા શું ક્વોલિટીઝ હતી એમની એ આપણે જોઈએ. યો ન રિષ્યતિ ન દ્વેષ્ટિ નો શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન યસ મે પ્રિય. યસ દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, તે અશ્વતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે એને ના દ્વેષ હોય છે કે ના એકદમ હર્ષિત હોય છે, અને કોઈ આકાંક્ષા પણ નથી હોતી કે કોઈ શુભ કે અશુભ એમાં પણ કઈ એમને ફરક પડતો નથી. ને હંમેશા એ બધું જે એની ઈચ્છાઓ છે એ બધું ત્યાગી દે છે, એટલે કોઈને વધારે ઈચ્છા પણ નથી હોતી, કોઈ શોક પણ નથી હોતો, અને બધું જે શુભ અશુભ ચીજો છે એ બધું ત્યાગે છે. તો એવા ડિવોટી, એવા ભક્ત ભગવાનને બહુ પ્રિય હોય છે. તો અહીંયા પ્રહલાદ મહારાજ પણ એકદમ હંમેશા ભગવાનના ભક્તિમાં જ લીન હતા. જે પણ આવ્યું, હાથી આવ્યા કે સર્પ આવ્યા કે રાક્ષસો આવ્યા, તીર આવ્યું કે ગરમ તેલ આવ્યું કે અગ્નિ પણ આવી કે ઉપરથી પડી પણ ગયા, પણ એમને કાંઈ ન થયું, કારણ કે એ ભક્તિમાં એટલા લીન હતા અને એમને શ્રદ્ધા એવી હતી ભગવાન ઉપર કે ભગવાન છે એ જ બધું સંરક્ષણ કરશે, એમને કાંઈ એવું ટેન્શન નહોતું. તો એવા ભક્ત ભગવાનને પ્રિય હોય છે. હવે આ કોણ છે? ગઈકાલે મેં કીધું આની મેં ઝાંકી આપી હતી, પણ આખી સ્ટોરી નહોતી કીધી. આ કોની સ્ટોરી છે? ભાગવતમાં કીધું કે જે વિષ્ણુ ભગવાનના શરણે જે એક જણ ગયા હતા, પણ ભગવાને એમને ક્ષમા નહોતું કર્યું. એ એક જ એવા પાત્ર છે ભાગવતમાં જેમને ભગવાનના શરણે જઈને પણ ભગવાને ક્ષમા નહોતું કર્યું. એ કોણ હતું? ગઈકાલે જ મેં કીધી હતી, મને લાગે છે. કોને યાદ છે? હરે કૃષ્ણ. કે તમે ફોટો જોયો હશે કે યાદ હશે? હરે કૃષ્ણ. નહીં કોઈ નહીં? ઓકે. તો આ છે અમરીશ મહારાજ. અમરીશ મહારાજ ને દુર્વાસા મુનિની કથા છે ભાગવતમની. તો અમરીશ મહારાજ પણ ભગવાનના એકદમ પ્રિય ભક્ત હતા, એકદમ ભક્તિ કરતા હતા. એમની તો જે નવવિધિ ભક્તિ છે, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ દાસ્યમ સાખ્યમ ને આત્મનિવેદન, એ બધી ક્વોલિટીઝ અમરીશ મહારાજમાં હતી. અમરીશ મહારાજ બધી જ નૈવેદ્ય ભક્તિ કરતા હતા, બધી એમની ઇન્દ્રિયો ભગવાનમાં જ અર્પિત હતી. તો ત્યારે દુર્વાસા મુનિ આવે છે ને ત્યારે એકાદશી હોય છે. તો અમરીશ મહારાજે એકાદશીનો વ્રત રાખ્યું છે, નિર્જલ વ્રત રાખ્યું હોય છે. એક સેકન્ડ. એટલે નિર્જલ વ્રત એટલે પાણી પણ ના પીવાનું હોય, એવો એમનો વ્રત હોય છે. તો ત્યારે દુર્વાસા મુનિ આવે છે અને કહે છે કે કાલે દ્વાદશી આપણે ભેગા પારણ કરશું. દ્વાદશીના પારણા હોય, એકાદશી આપણે જ્યારે રાખીએ તો નેક્સ્ટ ડે દ્વાદશી હોય, એમાં જે મુહૂર્ત હોય ત્યારે જ આપણે પારણા કરવાનું. જો એ મુહૂર્તમાં પારણા ના થાય તો આપણે પાછું આખા એકાદશીના જેમ વ્રત રાખવું પડે, અને ત્રીજા દિવસે પછી આપણે પારણા કરવા પડે. તો દુર્વાસા મુનિ કીધું આપણે દ્વાદશીના સાથે પારણા કરશું. તો અમરીશ મહારાજ તો રાજી થઈ ગયા, કારણ કે દુર્વાસા મુનિ છે, ઘણા મોટા મુનિ છે. તો બીજા દિવસે દ્વાદશીના દિવસે દુર્વાસા મુનિ સ્નાન કરવા ગયા, અને પછી જે દ્વાદશીનો મુહૂર્ત હતો એ હવે પૂરો થવાનો હતો, પારણા ટાઈમનો જે મુહૂર્ત હતો એ. તો અમરીશ મહારાજ જરા કોલા થઈ ગયા કે હવે દુર્વાસા મુનિ તો આવ્યા નથી ને એમનો આ નિર્જલ છે, તો હવે પાછું નિર્જલ રાખવું પડશે કે શું? તો ત્યારે બ્રાહ્મણો કહે છે એમને, જેમના બ્રાહ્મણો હોય છે, કે તમે એક કામ કરો, દુર્વાસા મુનિ આવ્યા નથી પણ તમે ચરણામૃત લઈ લો. ચરણામૃત લેશો તો તું તમારો નિર્જલ વ્રત નહીં કહેવાય, પણ તમારું વ્રત કહેવાશે એકાદશીનું, કારણ કે તમે હજી કાંઈ અનાજ નથી લીધું. એટલે તો તમે પછી દુર્વાસા મુનિ સાથે તમે અનાજનું આ કરી શકશો, એટલે તમારું વ્રત તૂટે પણ છે, અને પણ તમે દુર્વાસા મુનિને દુઃખી પણ નહીં કરો. કારણ કે આપણે ઘરે કોઈ મહેમાન આવ્યા હોય, તો અતિથિ આવ્યા હોય, તો આપણે એમને અગર કે તમે આપણે ભેગા જમશું, તો એનો મતલબ પછી આપણે અગર ના આવે તો એનો મતલબ એ નહીં કે આપણે બેસી જઈએ છીએ જમવા, આપણે વેઇટ કરે છે કે અતિથિ આવે પછી સાથે જમશું. તો એટલે અહીંયા એમ કહે છે કે તમે ખાલી ચરણામૃત લઈ લો તો તમારો નિર્જલ પણ તૂટી હશે, અને વ્રત પણ રહેશે એકાદશીનો, અને તમે સાથે ઓલું કરી શકશો. તો જેવો એ ચરણામૃત રહેશે અમરીશ મહારાજ,
ત્યારે જ દુર્વાસા મુનિની એન્ટ્રી થાય છે. દુર્વાસા મુનિ આવે છે ને જોઈ જાય છે અને એમને એકદમ અપમાનજનક લાગે છે. દુર્વાસા મુનિ એકદમ શોર્ટ ટેમ્પર મુનિ છે, એ તો આપણને બધાને ખ્યાલ હોય છે. તો એ એકદમ એમને ગુસ્સો આવે છે અને કહે છે કે તે મારું અપમાન કર્યું છે, તો તે મને વચન આપ્યું કે આપણે ભેગા પારણા કરશો ને તે તારી હિંમત થઈ ગઈ કે તું મારા વગર તે પારણા પણ કર્યા, એટલે તું આટલું મોટું અપમાન કર્યું, ઘોર અપમાન કર્યું છે, તો હવે હું તને અહીંયા જ ભસ્મ કરી નાખીશ. એટલે એ એમના જે વાળ હોય છે દુર્વાસા મુનિ એમના વાળમાંથી એક લટ કાઢે છે અને સીધો એક અસુરને પ્રકટ કરે છે. તો એ અસુર એકદમ અગ્નિ જેવો અસુર હોય છે. અહીંયા ફોટો દેખાય છે, એના મોઢામાંથી અગ્નિ આવે છે, એટલો મોટો ભયાનક અસુર આવે છે. પણ અમરીશ મહારાજ એકદમ કમ્પોઝ હોય છે, એકદમ શાંત હોય છે, કારણ કે એ તો ભગવાનના ભક્ત છે, એ વૈષ્ણવ છે. એને એ કંટસ્તી મસ્ત નહીં થાય, જેમ આપણે જોયું સુખ દુઃખમાં એમ સમાન હોય છે. એમને કોઈ માન અપમાન લાગતું નથી, કોઈ શુભ અશુભ એ બધું ત્યાગી દે છે. તો એવા એ ક્વોલિટી હોય છે એ ભગવાનના ભક્તની. તો એ હાથ જોડે છે અને કઈ સ્વીકારે છે કે અગર મારું મન અંત આવી રીતે જવાનું છે તો હું સ્વીકારું છું. તો એ ભગવાનને પ્રણામ કરે છે કે ભગવાન મારાથી કઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરજો અને મારું વગર આવું થવાનું છે તો હું રેડી છું અંત માટે. તો ત્યારે ભગવાનના હાથમાંથી સુદર્શન ચક્ર છૂટી જાય છે. કેમ? કારણ કે દુર્વાસા મુનિએ શું કર્યું? વૈષ્ણવ અપરાધ કર્યો. કારણ કે ભગવાનના ભક્ત છે, વૈષ્ણવ છે અને એમનું આવી રીતે અપમાન કર્યું. જે એટલા સરસ ભક્ત છે એમને કોઈ કઈ અપમાન એકચ્યુઅલી કર્યું નહોતું, ડાયરેક્ટલી પણ ઇનડાયરેક્ટલી પણ નહીં. એમનું કઈ એવું ઇન્ટેન્શન જ નહોતું એમનું અપમાન કરવાનું. પણ દુર્વાસા મુનિ તો એમને ખોટે અસુર બોલાવીને આવી રીતે એમનો વધ કરવા જાય છે. તો સુદર્શન આવે છે અને તરત ઓલા અસુરનું વધ કરે છે અને પછી દુર્વાસા મુનિ પાછળ ભાગે છે. તો દુર્વાસા મુનિ એકદમ ટેન્શનમાં આવી જાય છે. એ જાય છે સીધા બ્રહ્માજી પાસે અને એમના શરણે આવે છે કે પ્લીઝ મને બચાવો, સુદર્શન ચક્ર છૂટી ગયો છે ભગવાનનું. તો એ કે છે હું કઈ ના કરી શકું, તું જાઓ, તમે શિવજી પાસે જાઓ. શિવજી સારા ભક્ત, મોટા ભક્ત છે, તો સર્વશ્રેષ્ઠ વૈષ્ણવ છે, એ કંઈક તમે બચાવી શકશે. તો દુર્વાસા મુનિ જાય છે શિવજી પાસે જાય છે અને એમના શરણે જાય છે કે મને બચાવો, સુદર્શન મારા પાછળ આવ્યો છે, તમે એના પ્રકોપથી તમે મને બચાવી શકશો. તો શિવજી કહે છે હું કઈ ના કરી શકું, તો તમારા ઈષ્ટ છે, તો તમે જઈને વિષ્ણુજીના શરણે જાઓ, એ તમને બચાવી શકશે. તો એ જાય, છેલ્લે દુર્વાસા મુનિ જાય છે વિષ્ણુ ભગવાનના શરણે. તો વિષ્ણુ ભગવાન શું કહે છે? વિષ્ણુ ભગવાને ના પાડે છે કે હું કઈ ના કરીશું, તે મારા ભક્તનું અપમાન કર્યું છે, તો જેનું તે અપમાન કર્યું છે તું એના પાસે એના શરણે જા. અગર એ તને ક્ષમા કરશે તો અમારો સુદર્શન રહી જશે, નહીં તો હું કઈ ના કરી શકું. હવે એકવાર છૂટી ગયો તો હું પાછું નહીં બોલાવી શકું. તો એ જાય છે ને અમરીશ મહારાજના શરણે જાય છે. તો અમરીશ મહારાજ તો મોટા ભક્ત છે, એમને કઈ માન અપમાન એ બધાને, શત્રુ હોય કે મિત્રો હોય, બધાને એક સમાન જોઈએ છે. તો એ તો તરત માફ કરી દે, ક્ષમા કરી દે છે દુર્વાસા મુનિને અને સુદર્શનને રોકી દે છે કે પ્લીઝ તમે આને હાનિ નહીં પહોંચાવો. તો એ રીતે આ વૈષ્ણવ અપરાધ જયારે આપણે કહીએ છીએ તો વૈષ્ણવ અપરાધને કોણ રોકી શકે? તો ભગવાન પણ વૈષ્ણવ અપરાધને કોઈ દિવસ નહીં રોકે, કારણ કે ભગવાન હંમેશા એમના ભક્તોને રક્ષણ કરે છે. જે એમના ભક્તને હાનિ પહોંચાડશે એ એમનો વધ કરશે. એવા એ ભગવાન છે આપણા. તો અહીંયા 12.8 અને 19માં અમરીશ મહારાજની ક્વોલિટીઝ હવે આપશે. ક્ષમા શત્રૌ ચ મિત્રે ચ તથા માન અપમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિતઃ તુલ્ય નિંદાસ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેતસ્ય રમતિર્ભક્તિમાન મે પ્રિયો નરઃ. યસ, વેલકમ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સમભાવયુક્ત રહે છે, જે દુસંગથી સદા અડગો રહે છે, સદા મૌન ધારણ કરે છે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા આ બધી ક્વોલિટીઝ જે છે આપણે જોઈએ અમરીશ મહારાજમાં કે બધા જે મિત્ર છે, શત્રુ છે, એમાં સમાન રીતે હોય છે કે માન કે અપમાન કે એવું એમને કઈ ઠંડી કે ગરમી એ બધું સહન કરે છે. સુખ દુઃખ, કીર્તિ કે અકીર્તિ, એનું કઈ એમને કઈ અભિલાષા નથી હોતી. અને જે દુઃસંગ હોય છે એમનાથી દૂર રહે છે અને ખાલી સાધુસંગમાં હંમેશા હોય છે અને સદા મૌન ધારણ કરે છે. મૌન ધારણ એટલે એમ નહીં કે કઈ બોલતા જ નથી, બોલે તો ખાલી કૃષ્ણની લીલા જ હોય છે, કૃષ્ણની વાતો હોય છે, કીર્તન હોય છે, કૃષ્ણનું ભજન હોય છે. અધરવાઇઝ જે બધી પ્રજલ્પા હોય છે, દુનિયાદારીની વાતો હોય છે, ગોસિપ હોય છે, એમનાથી દૂર રહે છે, એનાથી મૌન હોય છે.
એવા ભક્ત હોય છે ભગવાનના. અને જે મળે એ વસ્તુઓથી સંતુષ્ટ હોય છે. એમને કઈ વધારે પૈસા જોતા નથી કે વધારે લક્ઝરી કે કમ્ફર્ટેબલ લાઈફ એવું નથી જોતી. જે ભક્તો હોય છે જેમ કીધું પ્રભુપાદ, એમને પણ કઈ ઈચ્છા નથી કઈ લક્ઝરીની. ભલે ગાડીમાં કે ફ્લાઇટમાં જતા હતા પણ શેના માટે જતા? ભક્તિનો પ્રચાર કરવા જતા હતા, કંઈક પોતા માટે એન્જોય કરવા નતા જતા. નહીં, કોઈ પણ નિવાસ મળે, જે પણ જેવી જગા મળે એ ત્યાં એ રહી જાય છે. તો તમે જયારે શ્રી પ્રભુપાદ લીલામૃત વાંચો એમાં પણ કઈ કેવી જગ્યામાં પ્રભુપાદ રહ્યા છે. ઓ માય ગોડ, એ તમે સ્ટોરી સાંભળજો. યુએસમાં પણ એવી થર્ડ ક્લાસ જગાઓ છે જેમાં પ્રભુપાદ અને રહેવું પડ્યું છે પણ સીધા માટે કૃષ્ણની ભક્તિ ફેલાવવા માટે. તો આવી રીતે પણ એવા ભક્તોને કઈ એમની ભક્તિમાં કઈ એ લોકોનું કઈ ફરક નથી પડતો. એ લોકો એકદમ દૃઢ નિશ્ચયથી ભક્તિ કરે છે. પ્રભુપાદ એક દૃઢ નિશ્ચયથી ભક્તિ કરે છે. એમના ભક્તિ ભાવમાં કોઈ ફરક નતો પડ્યો. એમની ભક્તિ એકદમ સ્ટ્રોંગ હતી. એટલે જ આવા 108 ટેમ્પલ ઉભા કરી શક્યા છે ભગવાન પ્રભુપાદ. તો એ રીતે એકદમ એ લોકો ભક્તિમાં સુલગ્ન હોય જ રહે છે. તો આવા મનુષ્ય ભગવાનને અત્યંત પ્રિય હોય છે. હવે આ કોનો છે ફોટો? આ તો તમને બધાને ખ્યાલ હશે. સુદામાજી. હરી બોલ. સુદામાજી અને શ્રી કૃષ્ણ. તો સુદામાજી પણ એ તો દરિદ્ર બ્રાહ્મણ હતા અને કૃષ્ણના તો એ સખા હતા, એકદમ બાલ સખા હતા. તો જયારે મોટા થઈએ છે ભગવાન શ્રી કૃષ્ણ તો દ્વારકાધીશ હોય છે પણ સુદામા તો એ તો દરિદ્ર બ્રાહ્મણ જ હોય છે. બ્રાહ્મણ લોકો તો ખાલી ભિક્ષા ઉપર જીવે છે કાં તો જ્ઞાન આપે છે એવી રીતે જીવે છે. તો એમને તો કોઈ કઈ સુખ એકદમ કમ્ફર્ટેબલ લાઈફ છે કે ऐशो આરામની કઈ ઈચ્છાઓ ના હોય. પણ એમના ઘરે અનાજ ખતમ થઈ જાય છે તો એની પત્ની કહે છે કે જાઓ, હવે કઈ અનાજ પણ નથી બચ્યું, તમે તમારા જે મિત્ર છે એ તો દ્વારકાધીશ છે, કૃષ્ણ પાસે જાઓ ને ક્યાંક મદદ લઈ આવો. તો સુદામાનો જવાબ શું આવે છે કે હા, તે તો બહુ સરસ વાત કરી, શ્રી કૃષ્ણ મળ્યો જ નથી ઘણા વખતે, ચલો એને મળી આવું. એ ભાવમાં, એ સાખ્ય ભાવમાં જાય છે, કઈ માંગવા નથી આવતા, ખાલી સાખ્ય ભાવમાં જાય છે કે હું મારા મિત્રને નથી મળ્યો. એ કઈ હું કઈ માંગવા નહીં જાઉં, હું તો ખાલી મારા મિત્રને મળવા જઈશ કે કેમ છે, બરાબર છે કે નહીં, કેવું એનું જીવન ચાલે છે, બહુ વખત થઈ ગયો છે કે મળ્યા નથી. તો એ ભાવમાં જાય છે એમના મિત્રને મળવા. અને જયારે એ આવે છે દ્વારકા તો ભગવાન એમના ચરણ ધોવે છે, એકદમ એમની આવો ભગત કરે છે, એને એટલું સરસ ભોગ ધરાવે છે, આપે છે, ભોજન આપે છે. પછી આગળ પિક્ચરમાં જોઈએ આપણે રૂકમણીજી એમને અહીંયા ચામર ફરાવે છે એમના ઉપર. તો એટલી બધી સેવા, બધી જે એમની રાણીઓ છે બધી એમના સેવામાં લાગે છે. અને પછી સુદામાને હાથમાં એ જોઈ છે કે કંઈક તો પોટલી છે. તો એ કે તને મારા ભાભીએ એકલું તો નહીં મોકલેલું હોય, કંઈક તો તારી સાથે મોકલેલું હશે, આપ મને મારી માટે શું લઈ આવ્યો છો? તો એ હોય છે કાચા ચોખા જેવું, કાચા પોવા જેવું હોય છે. તો એ એમને આપે છે. તો એ હોય છે, તો એ આપતા નથી પણ એ લઈ લે છે. કૃષ્ણ ભગવાન કે તું નાનો હતો ત્યારે પણ તે આવી રીતે એકલા ખાઈ લીધું, યાદ છે તને? કે હવે પણ તું એકલો ખાવાનો છે શું? આપ મને હવે. એમ કરીને એ એક મુઠ્ઠી કાચા પોવા ખાય છે ભગવાન. તો એક મુઠ્ઠી ખાય છે તો ત્યાં સુદામાજીના ઘર આખું મહેલ, જેમની કુટીર હતી આખી મહેલ જેવી બની જાય છે. જેમ દ્વારકાધીશ મહેલ છે એવો જ એક ભવ્ય મહેલ બની જાય છે એમનો ઘર. બીજી મુઠ્ઠી થાય છે તો એમની પત્ની પણ એકદમ દેવી, લક્ષ્મી દેવી જેવી એકદમ સુંદર બની જાય છે. એકદમ સારા વસ્ત્ર હોય છે, સારા આભૂષણ હોય છે, એટલું બધું અનાજ ને બધું આવી જાય છે એમના ઘરે. ફૂલ અનાજથી ભરી જાય છે એમનું ઘર એકદમ, અને દાગીનાથી એટલું બધું એને આખું સરખી રીતે ભગવાન આપે છે. પછી ત્રીજી મુઠ્ઠી ખાવા જાય છે તો રૂકમણીજી એમને રોકે છે કે હવે તમે ત્રીજી મુઠ્ઠી ખાશો તો બધે તમે અમને દાસી બનાવીને મોકલી દેશો, બસ કરો હવે, બહુ તમે આપી દીધું. તો અહીંયા રૂકમણીજી સમજી જાય છે. પછી સુદામાને તો ખબર નથી કે આ બધું થઈ ગયું. એ તો જાય છે એકદમ ખુશી ખુશી જાય છે, કારણ કે એમના મિત્ર સાથે એમને મળ્યું ને એમનો બહુ આનંદ આવી ગયો, સંતુષ્ટ થઈ ગયા. પછી જયારે ઘરે પહોંચે છે એમના, તો ત્યારે જોઈ છે કે મારી કુટીર ક્યાં આવી ગયા? તો પાછું અહીંયા આવી ગયો દ્વારકામાં, આટલી મોટી મહેલ ક્યાંથી આવી ગયો? તો ત્યાંથી બારે એમની પત્ની નીકળે છે. તો એ કહે છે દેવી આ કોનું ઘર છે? મારું અહીંયા કુટીર હતું. તો એ કહે છે હું તમારી પત્ની છું, આ આટલું બધું કૃષ્ણના લીધે આ બધું આપણને મળ્યું છે. તો કૃષ્ણ ભગવાન એમના ભક્તોને આવી ધ્યાન રાખે, જે એકદમ પ્રેમ ભાવથી, નિસ્વાર્થ ભાવથી જયારે ભક્તિ કરે છે તો ભગવાન એમના ભક્તોને જે નથી એમને એ પૂર્તિ આપે છે, બધું આપે છે એમને પાછું. એમને સુદામાને સામે કઈ ના આપ્યું પણ એવી રીતે પાછળથી એકદમ
એનું જે હતું એમને ખબર હતી ભગવાન તો બધા શું છે ભગવાનને ખબર છે, આપણા અંદર શું ચાલી રહ્યું છે, આપણને શું જોઈએ છે, આપણી ઈચ્છાઓ શું છે, બધી ભગવાનને ખબર છે. તો ભગવાન એના ભક્તોને એવી રીતે પૂર્તિ કરે છે જેમને ખબર છે કે એની શું જરૂરતો છે એવી પૂર્તિ કરે છે. પણ એ ક્યારે કરે છે? જ્યારે આપણું મન સાફ હોય છે, જ્યારે આપણી શ્રદ્ધા હોય છે, જ્યારે ભગવાનમાં આપણે વિશ્વાસ હોય છે, જ્યારે એવો ભક્તિનો ભાવ હોય છે, ત્યારે ભગવાન એ પૂર્તિ કરે છે. તો હવે અહીંયા આપણે જોઈએ યે તુ ધર્મામરતમ નિધમ યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાના મત્પરમા ભક્તસ્તે તીવ મે પ્રિયાહ. યસ દીક્ષિતા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જેઓ આ ભક્તિ યજ્ઞ અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનો સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે અવિનાશી પથ. અવિનાશી પથ એટલે આ માર્ગમાં આપણે જાશું તો એનો કોઈ દિવસ નાશ થવાનો નથી. કારણ કે આપણે અત્યારના ભક્તિ કરશું તો એ ભક્તિ આપણી આગળ વધવાની છે. ભલે આ જન્મ પૂરી ના થાય, પરફેક્ટ ના થાય, પણ નેક્સ્ટ એવો જોવા મળશે કે આપણી ભક્તિ ત્યાંથી કન્ટિન્યુ થશે. તો અહીંયા ભગવાન કહે છે કે આ અવિનાશી પથ છે ને જેમાં આ જે પણ અનુસરણ કરે છે અને એકદમ પોતાને ભગવાન એક લક્ષ્ય માની લે છે કે આ સર્વોચ્ચ લક્ષ્ય છે અને શ્રદ્ધાપૂર્વક જયારે એ ભગવાનમાં પરાયણ હોય છે, ભગવાનની ભક્તિ કરે છે, તો એવો ભગવાનને અતિશય પ્રિય હોય છે. તો આખો આ ભક્તિ યોગનો ચેપ્ટરનું આખું મિનિંગ એ જ હતું કે આખા ભગવદ્ ગીતાનો એસેન્સ એ છે કે આપણું લક્ષ્ય શું છે, ભગવાનનું પ્રાપ્તિ, ભગવાનનું ધામ જવાનું એ આપણું લક્ષ્ય છે. અને ભગવાનને ધામ જવું હોય તો આપણે શું કરવાનું છે? આપણે બધા 4 નિયમો જે આપણને આપ્યા છે પ્રભુપાદે, એનું જયારે આપણે ફોલો કરીએ છીએ, જયારે આપણે માળા કરીએ છીએ, 16 માળા કરીએ છીએ, એવી રીતે આપણે જયારે ભક્તિનો ભાવ આપણે આગળ વધારીએ છીએ, પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, સવારના ઉઠીએ છીએ, મંગલ આરતીના દર્શન લઈએ છીએ અને જયારે ભોગ ધરાવીએ છીએ, પ્રસાદ ખાઈએ છીએ, 16 માળા કરીએ છીએ, તુલસીની પૂજા કરીએ છીએ, તુલસી આરતી કરીએ છીએ, તુલસી ગ્રહણ કરે છે જે આપણે ભગવાનને અર્પિત કરી હોય, એવી રીતે જયારે આપણે બધું કાર્ય કરે છે ભગવાનના પ્રેમ ભાવમાં, શ્રદ્ધા ભાવમાં, ભગવાનની શ્રદ્ધા રાખીને જયારે આપણે ગુરુના શરણે જઈને આ બધું ભગવદ્ ગીતા ભાગવતમ સાંભળીએ છીએ, વાંચીએ છીએ, સાધુનો સંગ હોય છે, જયારે બધા ડિવોટીઝનો એવો એસોસિએશન હોય છે, ત્યારે આપણે આપણે ભક્તિના માર્ગમાં આગળ વધી શકશું. ખાલી વાંચીને કે સાંભળીને આપણી કઈ સુકૃતિ મળશે પણ જરાક મળશે, આગળ કઈ વધવાના નથી. જ્યાં સુધી આપણે આ બધું ટ્રાન્સફોર્મેશન લઈ આવશું ને આપણે ફોલો નહીં કરે ત્યાં સુધી આપણા ભક્તિનો ભાવ જ નહીં આવે. તો જયારે આપણે ફોલો કરવા માંડશું, ધીરે ધીરે આપણે જે અનર્થા છે, પાપ કર્મો છે, છૂટતા જાય છે, જે આસક્તિ છે ભૌતિક જીવનના, ઇન્દ્રિય તૃપ્તિના જે બધા વિષયોથી, એનાથી આપણે છૂટતા થશું અને આપણે ભગવાનના નજીક જતા જશું. એટલે ભગવાન અહીંયા કહે છે કે મારા પ્રિય ભક્તોના આ બધી ક્વોલિટીઝ હોય છે. ત્યારે આપણને પણ આ જયારે ક્વોલિટીઝ જોઈએ છે આપણામાં પણ આવે, તો આપણે જયારે ભક્તિ કરશું શ્રદ્ધા ભાવથી ને પ્રેમ ભાવથી, તો આપણામાં પણ આ બધી ક્વોલિટીઝ આવશે ને આપણે આગળ વધી શકશું ને ભગવાનને પામી શકશું. તો અહીંયા આજનો આ ચેપ્ટર પૂરો થાય છે ભક્તિ યોગનો. કાલથી આપણો જ્ઞાન યોગ શરૂ થશે. તો વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપાસિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈતા ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. થેન્ક યુ ફોર જોઈનિંગ.